જઈએ, મંગલતાને વધાવીએ આપણા ક્લાસમાં. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 તો હરે કૃષ્ણ બધાને. શ્રીલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ, મંગલતાને વધાવીએ. શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ પરિવાર તરફથી તમારા બધાનું સ્વાગત છે. આજના 16મા દિવસે પણ તમે જે બધા દ્રઢ નિશ્ચયથી જોડાઈ રહ્યા છો એના માટે ખૂબ ખૂબ આભાર બધાનો. મંગલતાને વધાવીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. તો આજનો અધ્યાય છે 16 દૈવી તથા આસુરી સ્વભાવ. જેવી રીતે 14મો અધ્યાય જે હતો પ્રકૃતિના ગુણો, તો એ પણ સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરવાનો અધ્યાય હતો કે આપણે કયા ગુણમાં છીએ એ આપણે નક્કી કરવાનું હતું. તો સેમ વે આજનો અધ્યાય જે છે 16 દૈવી તથા આસુરી સ્વભાવ, તો એ પણ આ અધ્યાય જે છે ને એ પણ સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરવાનો અધ્યાય છે. આત્મનિરીક્ષણ. અને આત્મનિરીક્ષણ આપણે આપણું જ કરવાનું છે કે આપણે કયા સ્વભાવમાં છીએ. અને આ અધ્યાય ઉપરથી બહુ સરસ પદ્ધતિ મળે છે આત્મનિરીક્ષણ કરવાની, સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરવાની. ખૂબ સરસ પ્રભુપાદે આ બધા ગુણો ઉપર ભગવદ્ ગીતામાં જણાવ્યું છે. 4 થી 5 પેજ લીધા છે આ બધા ગુણોનું વર્ણન કરવા માટે પ્રભુપાદે ભગવદ્ ગીતામાં. અને ખૂબ મહત્વનો અધ્યાય છે. તો આપણે જોયું કાલના અધ્યાયમાં આપણે શું ભણી ગયા, આપણે કયા જ્ઞાનની ચર્ચા કરી. ગઈકાલનો અધ્યાય હતો 15મો. નામ શું હતું 15મા અધ્યાયનું? પૂર્ણ પુરુષોત્તમ યોગ. પૂર્ણ પુરુષોત્તમ યોગ. અને આપણે શું કયા જ્ઞાનની ચર્ચા કરી, ભગવાને શું સમજાવ્યું? ઓલા ઝાડનું ઉદાહરણ આપીને ભગવાને શું સમજાવ્યું? અશ્વત્થ વૃક્ષના ઉદાહરણ, કે ઊંધું ઝાડ ને આપણે બધું સમજાય તો એ શું સમજ્યા? કોઈ કહેશે? આધ્યાત્મિક જગતનો પ્રતિબિંબ છે ભૌતિક જગત. ખૂબ સરસ માતાજી. યસ. અને એ આધ્યાત્મિક જગતનો પડછાયો છે ભૌતિક જગતે. અને એટલે એના ઉપરથી આપણે શું સમજવાનું છે કે રિયાલિટી નથી. યસ, ખૂબ સરસ. તો ભગવાને સમજાવ્યું અસ્વસ્થ વૃક્ષનું ઉદાહરણ આપીને કે ભાઈ આ જે આધ્યાત્મિક જગત જે છે એ આધ્યાત્મિક ભૌતિક જગત છે એ આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ છે, પડછાયો છે, રિફ્લેક્શન છે. અને આપણે જે અહીંયા રહી રહ્યા છીએ એ પરિસ્થિતિ સાચી પરિસ્થિતિ નથી. સમજી જાઓ બધા. એવું કહ્યું ભગવાને આપણને એ ઉદાહરણ આપીને
કે આવી જાઓ મારી પાસે મારા બાળકો, મારા ધામમાં તો ખૂબ બધું જેને કહેવાય ને આનંદ છે, સુખ છે, ધન સંપત્તિની તો કોઈ કમી જ નથી ભગવાન પાસે. ત્યાં તો આપણે જોયું હતું ને, ચિંતામણી પ્રકર્ષત્મભીષુ, ચિંતામણી, અનેક રત્નોના બનેલા મહેલો છે, બધાના ઘરો પણ અનેક રત્નોના બનેલા હોય છે આધ્યાત્મિક જગતમાં. નીચે રસ્તામાં જઈએ ને તો એ જેને કહેવાય ને કે અનેક રત્નો પડ્યા હોય પણ કોઈ હાથ પણ ન લગાવે. ત્યાં તો બસ ભગવાન, ભગવાન તમને શું, તમારી શું ઈચ્છા છે. ભગવાનની સેવામાં બધા અનેક 24 કલાક લાગેલા હોય છે કે ભગવાનને તો આ ગમે, ભગવાનને તો પેલું ગમે. બસ ભગવાનની સેવા સિવાય બીજું કાંઈ જ નહીં, એટલો પરમાનંદ. અને ત્યાં છે ને ભગવાનને કોઈ ભગવાન તરીકે જાણતું જ નથી. ગોપ બાળકો તો કે આ તો મારો મિત્ર છે, અને એમની સાથે આનંદ કરતા હોય, રમતા હોય, રમવાનો આનંદ, એકબીજાને ખવડાવવાનો આનંદ. ગાયો પણ ચરાવવા જાય બધા ગોપ બાળકો પોતપોતાની ગાયો લઈને ભગવાનની સાથે. આજે પણ ભગવાન સુરભી ગાયોને ચરાવે છે એમના ધામમાં. તો આ રીતે આપણે 15મા અધ્યાયનું ખૂબ સરસ ભગવાને વર્ણન કર્યું કે ભાઈ આજે અહીંયા તમે સેટ થઈ જવા માંગો છો ને, અહીંયા સેટ નથી થવાનું ભાઈ, આવી જાઓ. તો આજનો જે અધ્યાય છે 16મો અધ્યાય, દૈવી ગુણો અને આસુરી ગુણો. તો આસુરી ગુણ, તો આપણે આ બધા ગુણો વિશે આજે ચર્ચામાં કરીશું. 1 થી 3 શ્લોકમાં ભગવાને દૈવી ગુણોનું વાત કરી છે. આજના અધ્યાયના 1 થી 3 શ્લોક છે, એમાં ભગવાને દૈવી ગુણો જણાવ્યા છે. તો ભગવાને વ્યવસ્થા બધી, જો વર્ણ વ્યવસ્થા અને આશ્રમ વ્યવસ્થા કરી છે ભગવાને. તો વર્ણ વ્યવસ્થા એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, ભગવાને ગુણો અને કર્મ પ્રમાણે વ્યવસ્થા કરી છે. આ બધી. અને આશ્રમોની વ્યવસ્થા કરી છે, બ્રહ્મચર્યાશ્રમ, પછી ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. તો બ્રહ્મચર્યાશ્રમમાં જેને કહેવાય ને કે બાળકોને ગુરુકુળમાં ભણાવવામાં આવતા, અને પછી વેદોનું, શાસ્ત્રોનું, ભગવદ્ ગીતાનું બધાનું જ્ઞાન આપવામાં આવતું વૈદિક કાળમાં. અને પછી એ જ્ઞાન લઈ અને પછી જે બાળકને બ્રાહ્મણ બનવાનો એનામાં કોઈ એવા ગુણો હોય કે વેદોનું ને શાસ્ત્રોનું અધ્યયન કરી અને બીજાને એ આપી શકશે, ત્યારે એને બ્રાહ્મણ બનાવવામાં આવતો કે ભાઈ એને વધારે ને વધારે જ્ઞાન કહેવાય, એનામાં ગુણો જોઈએ જે ગુરુ હોય એ, તો એ બ્રાહ્મણ બની શકે. પછી ક્ષત્રિય, લડવાનો ગુણધર્મ હોય કે જે પ્રજાનું રક્ષણ કરી શકે એવું હોય, એવા ગુણધર્મો, તો એને જેને કહેવાય ને કે યુદ્ધની વિદ્યા શીખવવામાં આવે અને એ બધા જે કાર્યો હોય એ કરાવવામાં આવે. અને પછી જે આવે છે વૈશ્ય એટલે કે વેપારી પ્રજા. તો એ રીતે પછી બધાના ગુણ અને કર્મ પ્રમાણે ભગવાને જેને કહેવાય ને કે વ્યવસાય બધા સંભાળતા. અને ભગવાને તો એ આગળના શ્લોકમાં એક કહેશે કે ભાઈ પોતપોતાના સ્વભાવ પ્રમાણે, પોતપોતાની એક્સપર્ટીસ પ્રમાણે અને પોતપોતાની ક્વોલિટી પ્રમાણે કામ કરવું જોઈએ. બીજાની ક્વોલિટી કે બીજાની એક્સપર્ટીસ લઈ અને પછી જો આપણે કામ કરીએ છીએ તો એમાં ઘણીવાર નિષ્ફળતા પણ મળતી હોય છે. તો આ રીતે બધી વ્યવસ્થા ચાલતી વૈદિક કાળમાં. અને પછી આશ્રમોમાં પણ બ્રહ્મચર્યાશ્રમ કરી અને બાળક જ ગૃહસ્થાશ્રમમાં આવે તો એને ખબર હોય કે કેવી રીતે જીવવાનું છે, અને મનુષ્ય જીવનનું ધ્યેય શું છે એ સમજાઈ જતું હતું, કેમ કે આ વેદોનું, શાસ્ત્રોનું જ્ઞાન જ નાનપણમાં આપી દેવામાં આવે. એટલે એ જેને કહેવાય ને કે એટલે આ બધા ગુણો જે છે એ પ્રમાણે ભગવાને બનાવ્યા છે, બતાવ્યા છે આ શ્લોકમાં, આ અધ્યાયમાં. તો એ પછી ગૃહસ્થાશ્રમ પછી જેને કહેવાય ને કે થોડું એટેચમેન્ટ, જે ભૌતિક આસક્તિ અને કુટુંબનું અને ફેમિલીનું જે એટેચમેન્ટ થોડું ઓછું કરી અને પછી વાનપ્રસ્થાશ્રમ આવે એટલે પછી ભગવાનને જેને કહેવાય ને કે પામવા માટે નીકળી પડતા. અને પછી એ વાનપ્રસ્થાશ્રમમાં પછી જંગલમાં રહેવું પડે, અને એ રીતે પછી આગળ સંન્યાસ આશ્રમ, તો એ સંન્યાસ લઈ અને પછી ભગવાનને જ પામે. અનેક રાજાઓ, આપણે ભરત રાજાનું પણ ઉદાહરણ જોયું હતું કે વાનપ્રસ્થાશ્રમ આવ્યો, આખું રાજપાટ છોડી અને પછી જેને કહેવાય ને કે આખું એટેચમેન્ટ એમને છોડી અને તરત જ ભગવાનને પામવા માટે નીકળી પડતા.
હા, એટલે એવા ત્યારે રાજાઓ પણ એવા ઋષિઓ જેવા હતા. પણ આપણે જોયું હતું કે ભાઈ હરણમાં આસક્તિ ગઈ એટલે બીજો જન્મ જે છે એ હરણનો મળ્યો. આપણે જોયું હતું 8મા અધ્યાયમાં. તો આ રીતે ભગવાને આ બધી વ્યવસ્થા, એટલે આ જે ગુણો જે છે ને એ કોઈક આશ્રમને, અલગ અલગ આશ્રમોને લાગુ પડે છે. તો એ રીતે જો આપણે અત્યારે પણ આ બધા ગુણો જે છે ને અત્યારની સિચ્યુએશન પ્રમાણે પણ આપણે સમજીશું. તો પહેલું જે છે ભગવાને કહ્યું કે અભયમ સત્વ સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતિ. તો પહેલો જ જે છે ને ગુણ એ અભય. અભય એટલે કે નિર્ભયતા. તો આપણે તો અત્યારે જોઈએ છે કે આપણી આજુબાજુમાં હંમેશા ભયનું વાતાવરણ રહેલું છે. સમાજનો ઢાંચો જેવો થઈ ગયો છે ને અત્યારે કે હંમેશા આપણે બધા ભયમાં જીવતા હોઈએ છીએ. તો આ અભય જે છે એટલે કે નિર્ભયતા. નિર્ભયતા ક્યારે ડેવલપ થાય? કોઈ કહેશે? હરે કૃષ્ણ. નિર્ભયતા ક્યારે ડેવલપ થાય? પ્રભુમાં શ્રદ્ધા જાગે ત્યારે. હા, ખૂબ સરસ પિંકી માતાજી. જ્યારે ભગવાનની ઉપરની આપણી ડિપેન્ડન્સી વધતી જાય ત્યારે આ નિર્ભયતા આપણામાં આવે. જો એ કાળ જે હતો ને વૈદિક કાળ, એમાં સંન્યાસ આશ્રમમાં કેવી રીતે નિર્ભયતા વધે તો સંન્યાસ લઈ શકીએ. પ્રભુપાદ ખૂબ સરસ લખે છે કે નિર્ભયતા જ્યારે વિકસે ને ત્યારે જે વ્યક્તિ છે એ બધું છોડીને સંન્યાસ લઈ શકે. નહીં તો સંન્યાસ લેવો અશક્ય છે. કે ભાઈ હું સંન્યાસ લઈ લઈશ અને જંગલમાં જઈને તપ કરીશ ને બધા વ્રત તપ ને બધું કરીશ તો મારું ખાવા પીવાનું શું? હું રહીશ ક્યાં? મને કોણ સાચવશે? મને કાંઈ થઈ જશે તો કોણ આવશે મારી સાથે? આવા બધા જો વિચારો આવે તો પછી નિર્ભયતા ડેવલપ ન થઈ કહેવાય. એટલે આ જે ગુણ છે એ અભય જે છે ત્યારે એ વખતે સંન્યાસ આશ્રમ માટે હતો, પણ અત્યારના જીવનમાં પણ આપણે એટલો જ લાગુ પડે છે. કે નિર્ભયતા એટલે ભગવાન ઉપરનો વિશ્વાસ જ્યારે આપણો વધે, કે મારું કોઈ પણ કાર્ય જે છે ભગવાનની આપણે એટલી ભક્તિ કરતા જઈએ અને આપણે જેમ જેમ આપણે આપણું આધ્યાત્મિક પ્રગતિ કરતા જઈએ અને ભગવાન ઉપરનો આપણો વિશ્વાસ અને શ્રદ્ધા વધતી જાય એમ એમ આપણા જીવનમાં પણ નિર્ભયતા આવતી જાય. નિર્ભયતા આવે તો આપણે સાચી રીતે આગળ વધી શકીએ. અને હંમેશા આપણને શું હોય કે ભાઈ મારા લીધે જ બધું થઈ રહ્યું છે, હું કરું છું એટલે બધું સચવાય છે, હું વિચારું છું એટલે મારા કારણે બધું થઈ રહ્યું છે. પરંતુ ગઈકાલના અધ્યાયમાં જોયું ને આપણે, ભગવાને કહ્યું હતું મત્તઃ સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ ચ. મારાથી જ યાદ શક્તિ છે, અપોહનમ એટલે કે ભૂલવાની શક્તિ પણ મારાથી જ હું જ આપું છું, અને જ્ઞાન પણ હું જ આપું છું. અને દદામી બુદ્ધિ યોગમ, ભગવાને કહ્યું હતું આગળના અધ્યાયોમાં કે બુદ્ધિ પણ આપનારો હું જ છું. તો સારા કાર્યો કરવાની, આપણને કોઈ પણ કાર્યમાં સફળતા મળે તો એ કાર્ય કરવાની શક્તિ, બુદ્ધિ, સામર્થ્ય કોણ આપે છે? ભગવાન આપે છે. ત્યારે આપણે એ કાર્ય કરી શકીએ છીએ. તો આ નિર્ભયતાને ડેવલપ કરવી ને એ બહુ જરૂરી છે. અને અઘરું પણ છે નિર્ભયતાને ડેવલપ કરવું. ઘણીવાર આપણને આપણા જીવનમાં એવી સિચ્યુએશન આવી જાય કે આ નિર્ભયતા ડેવલપ કરવીને આપણી શ્રદ્ધા અને વિશ્વાસ ડગમગી જતો હોય ભગવાન ઉપરનો. પરંતુ જ્યારે આપણે એકદમ ભગવાન ઉપર જ્યારે સાચો વિશ્વાસ કરતા થઈ જાય કે નહીં, મારા કોઈ પણ કાર્યમાં કોઈ પણ એવી સિચ્યુએશન આવી જાય, સારી કે ખરાબ, તો એ સિચ્યુએશનમાં ભગવાન હંમેશા મારી સાથે છે, ભગવાન મારું ક્યારે ખરાબ નહીં થવા દે, એ જ્યારે નિર્ભયતા આવે તો આપણે સાચા ભક્ત કહી શકાય. તો આ નિર્ભયતા જે છે ને એ ખૂબ જરૂરી છે. એ પછી આવે છે સત્વ સંશુદ્ધિ. સત્વ સંશુદ્ધિ એટલે કે આત્મશુદ્ધિ. જેમ જેમ આપણી આત્મશુદ્ધિ થતી જાય, અને એ આત્મશુદ્ધિ શેનાથી થશે? હરે કૃષ્ણ. આપણે પહેલા પણ ચર્ચા ભક્તિ કરવાથી. ખૂબ સરસ. અને ભક્તિ માટે આપણે શું કયા વિધિ વિધાનોનું પાલન કરવાનું છે? જાણવાનું છે, જ્ઞાન લેવાનું છે કોણ છે. પછી
પહેલા ઉઠવાનું બ્રહ્મ મુહૂર્તમાં, જપ કરવાનો. યસ, હા, યસ યસ, ખૂબ સુંદર. નવદા ભક્તિના પ્રકારો જોયા હતા આપણે, બરાબર છે. હા, શ્રવણમ, કીર્તનમ, અર્ચનમ, પાદ સેવનમ, સાખ્યમ, દાસ્યમ, આત્મનિવેદનમ. હા, નવદા ભક્તિ દ્વારા આપણે ભક્તિ સેવા કરવાની છે. એમાં કોઈ પણ પ્રકારે આપણે કરી શકીએ. તો અને ચૈતન્ય મહાપ્રભુએ તો જપ યજ્ઞનો મહિમા સમજાવીને ગયા. હા, જપ યજ્ઞ તો ખાસ કરવાનું છે. જેમ જેમ જપ યજ્ઞ કરતા જઈશું, જેમ જેમ આપણે માળા વધારતા જઈશું, એમ એમ આપણામાં આ દૈવી ગુણોનું ડેવલપ થશે. આપણે ચર્ચા કરી હતી, ભક્તિ એ શુદ્ધિકરણની પ્રોસેસ છે. હા, આપણા કર્મો બળે, આપણા જીવનમાં નમ્રતા આવે, આ બધા દૈવી ગુણો આજે આપણે સમજીશું ને, જેમ જેમ માળા કરતા જશું, ભગવાનની સેવા, પૂજા, અર્ચના કરતા જઈશું, ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ લેતા જઈશું, એમ એમ આપણું શુદ્ધિકરણ થશે. આપણી ચેતનાનું જેને કહેવાય ને કે શુદ્ધિકરણ થશે, સત્વ સંશુદ્ધિ થતી જશે. અને જેમ જેમ આપણું પવિત્રીકરણ થતું જાય, એમ એમ આપણા કાર્યોમાં પણ ભગવાનની શક્તિ કાર્ય કરી રહી છે એવું તમે ફીલ કરશો. હા, આ બધું જે છે ને એક્સપિરિયન્સ કરવાની વસ્તુ છે. જેમ જેમ તમે કરશો એમ એમ, નહીં તો પછી કેવું કે ભાઈ ગાડરિયા પ્રવાહની જેમ આપણે બધાની સાથે આપણે ખેંચાતા જઈએ. હા, એવું છે. તો આપણા શરીરના કલ્મશ જે છે ને એ દૂર થતા જાય. અને પછી આવે છે જ્ઞાન યોગ વ્યવસ્થિતિ. તો ત્રીજો છે એટલે કે આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો. હા, જ્ઞાન યોગ વ્યવસ્થિતિ એટલે કે આ જ્ઞાન યોગ. હા, ભગવાને યોગ એટલે શું? હરે કૃષ્ણ. યોગ એટલે શું? ભગવાન સાથેનું જોડાણ. ભગવાન. હા, યસ, ભગવાન સાથેનું જોડાણ. તો આ જ્ઞાન યોગમાં જેટલું આપણે વ્યવસ્થિત થતા જઈશું, અને એના માટે આપણે શું કરવાનું છે? અભ્યાસ કરવાનો છે. તો એમાં જેમ જેમ આપણે આગળ વધતા જઈશું, આપણે આપણા જ્ઞાનમાં, આધ્યાત્મિક જ્ઞાનમાં જેમ જેમ વધારો કરતા જઈશું, એમ આપણે ચર્ચા કરી હતી કે શાસ્ત્ર ચક્ષુ આપણા ડેવલપ થતા જાય, જ્ઞાન ચક્ષુ ડેવલપ થતા જાય. હા, એટલે આપણી ચેતનાની શુદ્ધિકરણ થતું જાય, પ્યુરિફિકેશન થતું જાય. અને એના માટે આપણે આ બધા નીતિ નિયમોનું પાલન કરવાનું છે. તો આ બધું ગ્રેજ્યુઅલી આપણે ધીરે ધીરે આપણે એમાં વધતા જઈએ. તો આપણે અને એના માટે છે ને થોડાક નિયમો બનાવવાને એ જરૂરી છે કે ભાઈ ચલો સવારે ઉઠીને આપણે આ બ્રહ્મ મુહૂર્તમાં આટલા જાપ કરીશું. હા, પછી રાત્રે સૂતી વખતે હું આ કરીશ. હા, ભગવાનને યાદ કરીને સુઈ જઈશ, એક માળા કરીને સુઈ જઈશ. એવા થોડા નાના નિયમો લેતા થઈએ ને, તો આપણે આ વસ્તુ ધીરે ધીરે કરીને રોજ ભગવદ્ ગીતાનું, એ ભલે ને ટાઈમ ન મળે ને તો એક શ્લોક વાંચો, એક ભાવાર્થ વાંચો. હું તમને કેમ વારે વારે વિનંતી કરું છું ભગવદ્ ગીતા વાંચવાની. એક શ્લોક ટાઈમ ન હોય પણ કોન્ટેક્ટ નહીં છોડવાનો એની સાથેનો. તમે પછી એક દિવસ આજે તો બહુ બધું વાંચી લીધું, અને પછી જેને કહેવાય ને કે અઠવાડિયું વાંચો જ નહીં, ટાઈમ જ નથી મળ્યો ને આ ને તે ને, એવા બધા કોઈ એક્સક્યુઝ ન જોઈએ. એ ભગવદ્ ગીતા અને કે ભાગવતમ તમે વાંચવાનું શરૂ કર્યું છે, તો ભલે ટાઈમ એ દિવસે ન મળ્યો તો એક શ્લોક અને એક ભાવાર્થ વાંચો, પણ એનો કોન્ટેક્ટ નહીં છોડવાનો આપણે. જો એકવાર કોન્ટેક્ટ છોડી દીધો તો પછી પાછું બધું છૂટી જશે. એક બ્રેક આવી ગયો ને તો પછી પાછું નવેસરથી સ્ટાર્ટ કરવામાં આપણને તકલીફ પડે. એટલે ભલે ને એક શ્લોક વાંચો ને એક શ્લોકનો ભાવાર્થ વાંચીને તમે સુઈ જાઓ, પણ એની સાથેનો કોન્ટેક્ટ નહીં છોડવાનો આપણે. અને જેટલી વાર ગીતા વાંચશો, એક વાર વંચાઈ ગઈ, બીજી વાર વાંચવાની શરૂઆત કરું, અને હંમેશા પ્રભુપાદની ભગવદ્ ગીતાને વાંચો. એમાં તો એમને એમના વિચારો કોઈ નાખ્યા નથી. ભગવાને જે શ્લોક બોલ્યા છે, ભગવાને શ્લોક બોલ્યા છે, એની સંસ્કૃતની સંધિઓ છૂટી પાડીને પાછું એ લખ્યું છે. અને પછી એનો નાનકડો અનુવાદ લખ્યો છે કે શ્લોકનો શું અનુવાદ છે. કેમ કે સંસ્કૃત આપણને નથી આવડતું, એમને તો બધું જાણી લીધું છે, એટલે એ પ્રમાણે આખું અનુવાદ નાનકડો આપ્યો છે, અને એ પછી અનુવાદનો ભાવાર્થ સમજાવ્યો છે. તો આપણે આ ગીતાને વાંચવી જોઈએ. એ પછી આવે છે દાનંદમશ્ચ યજ્ઞશ્ચ. તો દાન જે છે એ પણ જેને કહેવાય ને કે દાન હંમેશા ગૃહસ્થાશ્રમમાં જે લોકો હોય એને દાન કરવું જોઈએ. કેમ કે દાન કરવાથી આપણી ત્યાગની ભાવના જે છે ને એ કેળવાય છે.
હા, કે ભગવાને જે પણ આપણને કર્મફળ તરીકે ધન સંપત્તિ સુખ આપ્યું છે, હા, શક્તિ આપી છે, સામર્થ્ય આપ્યું છે, તો હંમેશા ગૃહસ્થો માટે પ્રભુપાદ લખે છે કે ગૃહસ્થો માટે દાન સમજાવેલું છે શાસ્ત્રોમાં, અને એ કરવું જોઈએ, કે એનાથી ત્યાગની ભાવના કેળવાય છે. કેમ કે આપણે ઘણીવાર આમ તો બધું ભગવાન તરફથી જ મળતું હોય છે, હા, એ નક્કી જ છે કે ભગવાન જ આપણને કર્મફળ આપે છે, કર્મ, હા. તો આપણે જે અને આપણે એમ વિચારીએ છીએ કે ભાઈ મારી બુદ્ધિથી મારી કમાણી હું કરી રહ્યો છું, કે મારી મહેનતથી મેં આટલું ભેગું કર્યું છે, હા. તો ચલો આપણે એ વિચારથી પણ આપણે એકવાર માટે દાન કરીએ છીએ તો આપણે એ ત્યાગની ભાવના કેળવાય છે, કે આપણી બુદ્ધિથી કે આપણી મહેનતથી કરેલું જે ધન સંપત્તિ છે એ આપણે બીજાને મદદરૂપી આપી રહ્યા છે, હા. અથવા તો કોઈને ભલે સકામ કર્મ માટે પણ આપતા હોય, પણ એનાથી પણ ત્યાગની ભાવના કેળવાય છે ને એનાથી આપણી ચેતના જે છે અપલિફ્ટ થાય છે. કેમ કે આપણે નહીં તો ઘણી વાર તો ઘણાને છૂટે જ નહીં, હા, જીવ છૂટે જ નહીં, પૈસા છૂટતા જ ન હોય. તો આ રીતે દાન જે છે એ ગૃહસ્થાશ્રમીઓ માટે ભગવાને શાસ્ત્રોમાં જણાવેલું છે, હા. અને ગૃહસ્થાશ્રમી લોકોએ કરવું જોઈએ. અને પણ દાન કેવા લોકોને કરવું જોઈએ? સુપાત્ર વ્યક્તિઓને કરવા જોઈએ, હા. કૃષ્ણ ભક્ત હોય, હા, જો સત્વગુણ, રજોગુણ અને તમોગુણ આ ત્રણેયમાંથી સત્વગુણમાં અપાતું જે દાનની ભલામણ કરી છે શાસ્ત્રોએ, અને રજોગુણ તમોગુણમાં અપાયેલું જે દાન જે છે એ તો જેને કહેવાય ને કે ધનનો અપવ્યય કીધો છે. અને સાચું દાન તો કયું શું છે? કૃષ્ણ ભાવના મૃત માટે જે દાન અપાય છે એ સત્વગુણ દાન હોય છે, હા. અને એની ભલામણ કરી છે ભગવાને, શાસ્ત્રોમાં પણ એની ભલામણ કરી છે. જો લક્ષ્મી માધવની છે અને માધવ પાસે જવી જોઈએ, તો આ શાસ્ત્રો આપણને જણાવે છે. ઘણીવાર આપણે રસ્તે જતા હોય, હા, ટ્રાવેલિંગ કરતા હોય, અને પછી આપણે ગાડી ઊભી હોય સિગ્નલ ઉપર, અને પછી આપણી પાસે કોઈ આવે ને ત્યારે આપણે ક્યારેક આપણે કરુણાવશ થઈને પછી ત્યાં પણ આપી દેતા હોઈએ છીએ. પરંતુ આપણા ધનનો ઉપયોગ એ વ્યક્તિ કયા કાર્યમાં કરશે, હા, કોઈ ખરાબ નશો કરવામાં કરી નાખે, કે કોઈ ખરાબ કાર્યમાં જો આપણું ધન નો યુઝ કરે, તો પછી એ તો ચલો એનું તો ભલું થવાનું નથી, પણ સાથે સાથે આપણે પણ એમાં જોડાઈ જઈએ છીએ. તો આ ખૂબ ભાગવતમમાં પણ ખૂબ સરસ રીતે સમજાવ્યું છે, અને આ બધું શ્લોકો છે, હા, ભાગવતમમાં પણ શ્લોક દ્વારા આ બધું સમજાવવામાં આવ્યું છે. તો આ રીતે આપણે દાન ન કરવું જોઈએ. વી હેવ ટુ વેરી કેરફુલ કે એ પાપનો જો ભાગ જે છે એ આપણને પણ થોડોક લાગુ પડે છે. અને આ રીતે દાન જે છે ખૂબ મહત્વનું છે, કે સુપાત્ર વ્યક્તિને આપવું જોઈએ, કોઈ સમયે સારા સમયે આપવું જોઈએ, કૃષ્ણ ભાવના મૃતમાં આપવું જોઈએ, કોઈ સાચા વૈષ્ણવ, સાચો કૃષ્ણ ભક્ત હોય એવા વ્યક્તિને દાન કરવું જોઈએ, એવી શાસ્ત્રોએ ભલામણ કરી છે. એ પછી આવે છે દમશ્ચ. તમશ્ચ એટલે કે આત્મસંયમ, સંતોષ હોવો ખૂબ જરૂરી છે આપણા જીવનમાં. નહીં તો પછી આપણે આપણી ઈચ્છાઓ જેમ જેમ વધતી જાય, અને જો સંતોષનું ગુણ ન હોય તો પછી જેને કહેવાય ને કે ઓલું રજોગુણી વ્યક્તિ, આ કરી લઉં, પેલું કરી લઉં, 12 18 કલાક કામ કરવું, ઓવર ટાઈમ કરવો, અને બસ પૈસા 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 આખો દિવસ. એમાંથી જો ઊંચા આવીએ તો આપણે કદાચ એનાથી ઉપર આવીને વિચારી શકીએ કે ભાઈ મારે બીજું શું કરવાનું છે, હું અહીંયા કેમ આવી ગયો છું. આપણે બધી શરીરની અવસ્થાઓ જોઈ હતી. તો જો સંતોષ ન હોય ને તો પછી રજોગુણમાં વૃદ્ધિ થશે, અને રજોગુણમાં વૃદ્ધિ થઈ અને પછી જો એ કાર્યો કર્યા બધા, પછી એ રજોગુણમાં કરેલા વ્રત હોય, દાન હોય, તપ હોય, કે કોઈ પણ કાર્ય હોય, સત્કર્મો કર્યા હોય કે પુણ્ય કાર્યો કર્યા હોય ને તો એ પણ વ્યર્થ જશે. તો આ જે છે એ મહત્વનું છે. તો જેમ જેમ આપણામાં આત્મસંયમ આવતો જાય એમ એમ આપણી આધ્યાત્મિક જીવનમાં આપણે પ્રગતિ કરતા જઈએ. તો આ જરૂરી છે. અને
પ્રભુપાદ તો ગૃહસ્થાશ્રમીઓ માટે તો ખાસ કે છે કે જાતીય જીવનમાં પણ જેને કહેવાય ને કે એમાં પણ સંયમ હોવો ખૂબ જરૂરી છે. જો કૃષ્ણ ભાવનામૃત વાળા બાળકો ન લાવી શકતા હોય તો આપણને એ જાતીય જીવન ભોગવવાનો પણ અધિકાર નથી. ખાલી ઇન્દ્રિય સુખ ખાતર જો જાતીય જીવનમાં આપણે લિપ્ત થવું ન જોઈએ. તો એ બધું પણ ખૂબ સરસ પ્રભુપાદે સમજાવ્યું છે. તો આજકાલ એના માટે પણ આપણે જોઈએ છીએ કે બધું કેવા જેને કહેવાય ને કે બધા સાધનો ને બધા ઉપયોગ થઈ રહ્યો છે, પણ એ પણ આસુરી વૃત્તિ છે. તો આ રીતે આપણે પ્રભુપાદ ખૂબ સરસ રીતે સમજાવે છે. તો તમશ્ચ આત્મ સંયમ હોવો ખૂબ જરૂરી છે. એ પછી આવે છે યજ્ઞશ્ચ. યજ્ઞશ્ચ એટલે કે યજ્ઞ ગૃહસ્થીઓએ કરવાનો છે. આપણે જોઈ ગયા આગળના અધ્યાયોમાં કે સતયુગમાં કેવા યજ્ઞો થતા હતા, બધા તપ યજ્ઞ કરતા હતા ભગવાનને પામવા માટે. પછી ત્રેતાયુગમાં જે અગ્નિહોત્ર યજ્ઞ ભગવાનને કરતા હતા ભગવાનને પામવા માટે, પેલા સ્વાહા વાળા યજ્ઞો. પણ આજકાલ જે એવા યજ્ઞો માટે એવા બ્રાહ્મણો પણ શુદ્ધ ઉચ્ચાર કરી શકે એવા કોઈ મળતા નથી. ઇવન શુદ્ધ ઔષધિઓ, શુદ્ધ ઘી એવું મળતું નથી. એટલે આપણે એ યજ્ઞ કરી શકવાના નથી. પણ આપણે કયો યજ્ઞ કરવાનો છે? હરે કૃષ્ણ. જપ યજ્ઞ. જપ યજ્ઞ કરવાનો છે. જપ યજ્ઞ તો કોણ ન કરી શકે? નાનું બાળક હોય ને એ પણ કરી શકે. તો આ ખૂબ જરૂરી છે. યજ્ઞ કરવો. જો યજ્ઞ નથી કરતા ને તો આપણું ઓલું ત્યાગ ચક્ર પણ એક અધ્યાયમાં આપણે 3જા અધ્યાયમાં જોયું હતું. શાસ્ત્રોમાં લખેલું છે કે યજ્ઞ કરવા જોઈએ. નથી કરતા તો શું થાય છે? યજ્ઞ નથી કરતા તો યજ્ઞ કરીએ છીએ તો વરસાદ આવે છે. વરસાદ આવે છે તો અન્ન પાકે છે. અન્ન પાકે છે તો આપણા શરીરને પોષણ મળે છે. અને એ આપણું ચક્ર જ્યારે પૂરું ક્યારે થાય કે એ અન્નનું જે ભોગ જે છે ભગવાનને લગાવીએ અને પછી એ પ્રસાદ લઈએ તો એ ચક્ર ત્યાં પૂરું થાય છે. આપણે ત્યાગ ચક્રની વાત પણ કરી હતી. 3જા અધ્યાયમાં આપણે સમજ્યા હતા. નાનો કૃષ્ણનો ફોટો હતો, પછી શાસ્ત્રો આપેલા, અને પછી વરસાદનું પણ હતું. યસ માતાજી, તમે હેન્ડ રેઝ કર્યું છે. હા માતાજી, યજ્ઞ આપણે કરીએ એટલે જપ યજ્ઞ કરીએ પણ પહેલા આપણે જ્ઞાન તો લેવું પડે ને, ભગવાન કોણ છે એમનું બધું, પછી આપણે જપ કરી શકીએ. યસ બરાબર છે. પણ હવે છે ને, જો આપણે એ પણ ચર્ચા થઈ ગઈ હતી આગળના અધ્યાયમાં. ભગવાને કહ્યું હતું 12મા અધ્યાયમાં કે એવા પણ લોકો હોય છે કે જેઓ આ જ્ઞાન હોતું નથી કોઈ વાર. ભગવદ્ ગીતાનું જ્ઞાન ન હોય, શાસ્ત્રોનું જ્ઞાન ન હોય, પણ એવા ભક્તોના સંગમાં આવી જાય કે એ ભગવાન વિશે સાંભળીને પછી ભગવાનને જાણીને ભક્તિ કરતા થઈ જાય, અને જપ યજ્ઞ કરતા થઈ જાય. પછી ધીરે ધીરે ભક્તોનો સંગ થાય અને ખબર પડે કે નહીં, ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, આ જ્ઞાન લેવું જોઈએ. પછી ક્લાસ ભરે, એ પછી આ બધા જ્ઞાનમાં આવે, ભગવદ્ ગીતા વાંચે અને એમ કરતા જ્ઞાનમાં આગળ વધતા જાય અને ભક્તિમાં આગળ વધતા જાય. તો આપણે આ પણ ચર્ચા કરી હતી 12મા અધ્યાયમાં. તો આવી રીતે પણ થતું હોય છે. એટલે જ્ઞાન જે છે ને એને જો ભગવાને 12મા અધ્યાયમાં છેલ્લે નીચે મૂકેલું, પણ એના બદલે સંગ જે છે ને એ ખૂબ જરૂરી છે. કોઈ પણ એવો મનુષ્ય હોય કે ભાઈ કોઈક વાર ખરાબ કામ કરતો હોય, આપણે ઓલા વાલ્મીકી લૂંટારો પણ એક સંતના ઓલામાં આવી ગયો સંઘમાં, અને આખું એનું જીવન બદલાઈ ગયું. અને પછી તો રામાયણની એમને આખી લિપિબદ્ધ કર્યું રામાયણને. આપણને ખબર છે. અને પછી બીજા જન્મમાં તુલસી દાસજી બન્યા. તો આ રીતે તો આવા બધા આપણે દાખલાઓ આપણે ગ્રંથોમાં, શાસ્ત્રોમાં વાંચીએ ત્યારે આપણે સમજી શકીએ આ બધું. એટલે જ્ઞાન જે છે ને એ શરૂઆતની અલામાં જ્ઞાન ન હોય ને તો પણ જો સંગ કોઈનો મળી ગયો આવો, તો આપણે આવી રીતે ભક્તિ કરતા થઈ જઈએ. અને પછી જેમ જેમ આગળ આવીએ એમ આપણને ખબર પડે કે ભાઈ નહીં, આ જ્ઞાનમાં જ્ઞાન લેવું જોઈએ, ભગવદ્ ગીતાનું જ્ઞાન હોવું જોઈએ. તો આ રીતે પણ થઈ શકે છે. યસ. તો પછી યજ્ઞ પછી શું છે? સ્વાધ્યાય.
દાનંદમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાયસ્તપ આર્જવમ. તો સ્વાધ્યાય જે છે એ ખૂબ જરૂરી છે. સ્વાધ્યાય એટલે શું? સ્વાધ્યાયનો મિનિંગ શું? સ્વનું અધ્યયન. હા, યસ, બરાબર છે. તો સ્વના અધ્યયન માટે આપણે શું કરવાનું છે? અભ્યાસ કરવાનું છે ભક્તિનો. અને ભક્તિનો જો જીવનભર અભ્યાસ કરેલો હશે તો આપણને કદાચ અંત સમયે પ્રયાણ કાલે જ મામેવ, પ્રયાણ કાલે એટલે કે અંત સમયે, મૃત્યુ સમયે આપણને ભગવાન યાદ આવી શકે. ને જો મૃત્યુ સમયે ભગવાન યાદ આવી શક્યા તો આપણે, ભગવાન કહે છે ને કે મારા જેવી દિવ્ય પ્રકૃતિને પામશો. 8મા અધ્યાયમાં ભગવાને કહેલું. તો સ્વાધ્યાય જે છે ખૂબ મહત્વનો છે. મેં તમને કીધું ને કે ભગવદ્ ગીતાનું ને રોજ વાંચવી જોઈએ. એનો કોન્ટેક્ટ નહીં છોડવાનું. ભગવદ્ ગીતાનું શ્રવણ કરવું જોઈએ. આપણે અત્યારે આ જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે તો શું કરી રહ્યા છે? સ્વાધ્યાય કરી રહ્યા છે. ભગવદ્ ગીતાનું વાંચન કરવું જોઈએ, મનન કરવું જોઈએ. વારે વારે હું તમને વિનંતી કરું છું. પ્રભુપાદ હતા ને, તો પ્રભુપાદ એમને પોતે ભગવદ્ ગીતા લખેલી, પણ એ પોતે પાછા વાંચતા. એને ભાગવતમ પોતે આ કર્યું, સંકલન કર્યું, પણ પોતે પણ વાંચતા. એટલું પ્રભુપાદ દિવસના 2 કલાક ખાલી, જેને કહેવાય ને કે ખાવા પીવાનું ને સુવાનું કામ 2 કલાક કરતા, ને બાકી જે કલાકો છે ને આ બધામાં એમને સમય વિતાવ્યો છે. ભાગવતનું સંકલન કરવામાં, ભગવદ્ ગીતાનું સંકલન કરવામાં. અને પ્રભુપાદ હંમેશા કહેતા કે હું હંમેશા જીવતો રહીશ મારા પુસ્તકો દ્વારા. અને આ કૃષ્ણ ભક્તિનું સાયન્સ ફેલાવવામાં એમને ખૂબ મહેનત કરી છે. તમે યુટ્યુબ ઉપર વિડીયો જોશો ને બધા, અને આપણે ગ્રુપ ઉપર પણ એક પ્લેલિસ્ટ મૂકવામાં આવ્યું છે પ્રભુપાદનું, તમે જોજો. અને અમેરિકા પહોંચ્યા ને ત્યારે તો એમને કેટલા કષ્ટો વેઠ્યા છે આ બધા માટે, કે ગુરુનો આદેશ હતો કે નહીં આ સાયન્સને ફેલાવવામાં. અને આપણે વૃંદાવનમાં રહ્યા પ્રભુપાદ, વૃંદાવનમાં રહી અને ભાગવતના આ સ્કંદોનું ને બધાનું સંકલન કર્યું અને ખૂબ મહેનત કરી. પણ આપણે જેને કહેવાય ને કે આપણા ભારતમાં કેવું છે કે ભાઈ એ વખતે તો અલગ અલગ ધર્મો ને બધું કેટલું બધું હતું, તો આપણે અહીંયા એમને પ્રચાર ન કરી શક્યા. બધા એમને જેને કહેવાય ને કે બહુ એમના માટે બહુ વિરોધ કરતા હતા કે પ્રભુપાદ અહીંયા ભક્તિનું સાયન્સ ફેલાવવા પણ અમેરિકા જઈને પછી એમને આ બધી જેને કહેવાય ને કે ખૂબ કષ્ટ વેઠ્યા. શરૂઆતના 3 વર્ષમાં તો ખાલી ટોમ્કિન્સન્સ પાર્કમાં જઈ અને એમને ખાલી ભગવાનનું કીર્તન કરતા, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એનો ખાલી બેસીને જપ કરતા. અને ધીરે ધીરે તો ઓલા નશાવાળા, ખરાબ આદતો વાળા એ માણસો આવીને એમની પાસે બેસે. શરૂઆતમાં તો એવું થતું. પ્રભુપાદ એમને જેને કહેવાય ને કે ભગવાનનો પ્રસાદ ખવડાવતા અને એમના એઠા વાસણો ધોતા. પ્રભુપાદે 70 વર્ષની ઉંમરે આટલું કામ કરતા. કોઈ લોહીનો સંબંધ નહીં, કોઈ જેને કહેવાય ને કે સંબંધ નહીં, તે છતાં પણ આટલું કામ કરતા. અને ધીરે ધીરે બધાનું હૃદય પરિવર્તન થવા લાગ્યું આ બધી શક્તિથી. અને પછી ધીરે ધીરે બધા માણસો જોડાતા ગયા એમની સાથે. અને પછી વર્ષો જતા ઇસ્કોનની સ્થાપના કરી. અને અત્યારે તો આપણે જોઈએ છીએ કે ઇસ્કોન સંસ્થાનો ફેલાવો, અનેક મંદિરો બાંધ્યા એમને. પ્રભુપાદ હતા ત્યારે એમને 108 મંદિરો બાંધ્યા હતા. અને અત્યારે વિશ્વભરમાં આપણે જોઈએ છીએ કે લગભગ 700 થી 800 મંદિરો છે વિશ્વના ખૂણે ખૂણે. અને દરેક ઇસ્કોન મંદિરમાં રોજ સવારે ભાગવતમનું પઠન થાય છે અને સાંજે ભગવદ્ ગીતાનું પઠન થતું હોય છે. અને અનેક લોકો જે છે આ જ્ઞાન લઈ અને પછી પોતાની આ સ્પિરિચ્યુઆલિટીને વધારે છે. તો આ પ્રભુપાદે ખૂબ મહેનત કરી છે આ સાયન્સને ફેલાવવા માટે. જો અને પ્રભુપાદ હંમેશા કહેતા, જો અહીંયા તમે ફોટોમાં પણ જોશો કે જે ભક્ત ભગવાનની સેવા કરી રહ્યો છે એ તો છે જ મહત્વના, પરંતુ જે મંદિરની સફાઈ કરે છે, મંદિરને સ્વચ્છ રાખે છે, એ પણ એટલો જ એની ચેતનામાં એનું શુદ્ધિકરણ કરી રહ્યો છે, કેમ કે એ ભગવાનનું કાર્ય કરી રહ્યો છે. તો આ રીતે સ્વાધ્યાય જે છે એ ખૂબ મહત્વનું છે. એ પછી આવે છે તપ. તપ જે છે મહત્વનું છે. તપ એટલે તપ 3 પ્રકારના હોય. મન, વચન અને કર્મ. મનને આપણે સંયમમાં રાખીએ એ પણ તપ કહેવાય. વાણીનું તપ,
તો વાણીને પણ સંયમમાં રાખવી જોઈએ. હા, આપણે જે કંઈ આપણા મોઢામાંથી શબ્દ નીકળે છે, જો પહેલાના વૈદિક કાળમાં તો જેને કહે ઋષિ મુનિઓ જે શ્રાપ આપતા એ સત્ય થઈ જતો હતો. કેમ કે ત્યારે એટલી પવિત્રતા હતી, શુદ્ધિકરણ હતું, જે કોઈ લોકો બોલે એ ખોટું કામ નહીં કરતા, કોઈ એટલી પવિત્રતા હતી, પ્યોરિટી હતી. એટલે એ શબ્દ પણ બ્રહ્મ બની જતો. અત્યારે આપણે આ કળિયુગમાં એવું થઈ શકે નહીં, પરંતુ આ વાણીનું તપ આપણે જે બોલીએ છીએ ને એ બહુ વિચારીને બોલવું જોઈએ. કર્મ, તો કર્મમાં પણ આપણે સંયમ રાખીએ. ભગવાને કહ્યું હતું ને કે જે કર્મની આંટી ઘૂંટીને જે સમજી જાય છે એ મને આ ભૌતિક જગતને પાર કરી અને મને પહોંચી શકશે. તો જે આપણે 11નું વ્રત કરીએ છીએ તો એ તપ કહેવાય, એ શરીરનું તપ કહેવાય. ઇસ્કોનના ભક્તો છે એ 11ના દિવસે 16 માળાનો નિયમ તો આપેલો જ છે. 16 માળાનો નિયમ પ્રભુપાદે આપેલો છે કે રોજ એટલી તો કરવી જ જોઈએ મિનિમમ. પરંતુ 11ના દિવસે પછી આપણે આવા, તો એ દિવસે ઇસ્કોનના ભક્તો 32 માળા કરે, 21 માળા કરે, કોઈ 64 માળા કરે, કોઈ 132 માળા કરે, એ દિવસે વધારે માળા કરે. તો આ બધા જે છે એ તપ કહેવાય. એકાદશીના ઉપવાસનું પણ મહત્વ આપણે આગળ જોયું હતું. તો મનનું તપ કરવું એ બહુ અઘરું છે. મન, વચન અને કર્મનું તપ એટલે મન, વચન અને કર્મમાં આપણે સ્ટ્રેટ ફોરવર્ડ રહેવું જોઈએ. મનના વિચારો, વર્તનમાં અને કાર્યમાં ફેરફાર ન હોવો જોઈએ, ડુપ્લિસિટી ન હોવી જોઈએ. નહીં તો પછી ઘણા વિચારે શું અને કરે શું. આપણે જો ભગવદ્ ગીતાને ફોલો કરીએ છીએ તો કરીએ છીએ, એવું નહીં કે પછી કોઈને ખરાબ લાગે એવું ફટ દઈને બોલી નાખવાનું. ના ભાઈ, હું તો બહુ સ્ટ્રેટ ફોરવર્ડ, હું તો બધું સામે કહી દઉં. એકવાર માટે ભલે ને ખરાબ લાગે તો ખરાબ લાગે, પણ હું કહી દઉં. ના, એવું નથી કરવાનું. એટલે પોઈન્ટ છે કે ઘણા લોકો આપણે એવા જોઈએ છીએ, આપણી આજુબાજુમાં ઉદાહરણો આપણને જોવા મળે, મોઢા ઉપર ફટ દઈને મોઢા ઉપર સારું સારું બોલે અને પછીથી જેને કહેવાય ને કે પાછળ આપણો ખરું ખોટું કરતા હોય, ખોદણી કરતા હોય. એટલે આ બધી ડુપ્લિસિટી ન હોવી જોઈએ જીવનમાં. મન, વચન અને કર્મમાં તફાવત ન હોવું જોઈએ. તો આ બધા જે છે એ તપ છે. એ પછી આવે છે આર્જવમ, સાદાઈ. જો આપણે આ દૈવી ગુણો ઉપર આજે બહુ વધારે ભાર મૂક્યો છે અને એને સમજવામાં આપણે વધારે ટાઈમ લેવાનો છે. તો સાદાઈ જે છે ખૂબ મહત્વની છે. જીવનમાં સાદાઈ જેટલી વધારે હશે એટલા કર્મ બંધનોમાં ઓછા ફસાઈશું આપણે. નહીં તો પછી જેટલા કર્મ બંધનો, જેટલી ઈચ્છાઓ વધારે હશે એટલો આપણે ભગવાન પાસે જવાનો રસ્તો જે છે એ બ્લોક કરી રહ્યા છીએ. આજકાલ આપણે જોઈએ છીએ આપણી સમાજનો ઢાંચો એવો થઈ ગયો છે, લોકોનું જીવન ધોરણ એટલું ઊંચું આવી ગયું છે કે આ તો જોઈએ જ, પેલું તો જોઈએ જ. લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે લાઈફસ્ટાઈલને મેન્ટેન રાખવા માટેની પછી એ દોડ જે એવી હોય કે મનુષ્ય ખરા ખોટા કામો કરતા અચકાતો નથી. લોન લેવીને, ઉધારી કરવીને, અને પછી ભરપાઈ થઈ શકે ન થઈ શકે, પાછા કર્મ બંધનો લાગે, પાછું નવું શરીર મળે. અત્યારે તો એવું છે ને કે ભાઈ જે સાદું જીવન જીવતા હોય ને એ બિચારો માણસ કટ કપાઈ જતો હોય પહેલા જ. કે ભાઈ શું ભાઈ તમે કેમ આવી રીતે રહો છો ભાઈ, તમારી પાસે શું નથી? મોજ મજા કરો ને ભાઈ, જલસા કરો ને યાર, આવું બોલતા હોય બોલો માણસો. તો આપણે શું સમજવાનું? આ બધી કળિયુગની અસરો છે. આપણો સમાજનો ઢાંચો એવો થઈ ગયો છે અત્યારે કે મનુષ્ય જીવનનું ધ્યેય શું છે ને એટલે બધા અજ્ઞાનમાં છે કે ભાઈ મનુષ્ય જીવનનો ધ્યેય શું છે એ ખબર જ નથી. બસ ઇન્દ્રિય તૃપ્તિ, મોજ મજા કરવી, ખાવું પીવું, પાર્ટીઓ કરવી, આ બધું અત્યારે. અને ડ્રિંક જે લે અત્યારે તો એને હાઈ સ્ટેટસ માનવામાં આવે છે. તો આ જે છે એ બહુ અત્યારના જમાનામાં આપણે જોઈ રહ્યા છીએ. તો આર્જવમ, સાદાઈ, સિમ્પ્લિસિટી હોવી જોઈએ. જો આ બધા ગુણો જે છે ને ભગવાને 5000 વર્ષ પહેલા આપણને ભગવદ્ ગીતામાં કયા છે બધા. પણ અત્યારે શું થઈ રહ્યું છે? પર્સનાલિટી ડેવલપમેન્ટના ક્લાસીસ, માઇન્ડ ડેવલપમેન્ટના ક્લાસીસ, આપણા બાળકોને આપણે કેટલા ક્લાસીસ કરાવતા હોઈએ છીએ. પણ જો ખાલી ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે આપીએ છીએ ને આપણા બાળકને નાનપણથી જ આ ગુણોને ડેવલપ કરીએ છીએ ને તો એનું જીવન જે છે ને એ બેલેન્સ રહેશે.
તો એ કરાવવાની જરૂર જ નથી. આપણા બાળકને પણ આપણે રોજ એક માળા કરાવીએ અને ભગવાન પાસે બેસીને કહીએ કે નહીં તું માળા કર, કેટલું એનું કોન્સન્ટ્રેશન વધશે ભણવામાં તો થઈ, અને પછી એના જીવનમાં પણ એ બેલેન્સિંગ કરી શકશે. ક્યાંય મેં કોઈ મેડિટેશનના ક્લાસમાં જવાની જરૂર નથી. અત્યારે તો પાછા ઓલા ચક્રોના શરીરના ચક્રોને બેલેન્સ કરવાનું મેડિટેશન અલગ અલગ કરાવે છે ને કેટલા ક્લાસીસ વધી ગયા છે. ઓ માય ગોડ. આપણે જોઈએ પણ આ જો ખાલી ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ છે ને અને ભગવાનની જપમાળા કરીએ છીએ ને તો એ પણ આપણું મેડિટેશન જ છે. એ પછી આવે છે હરે કૃષ્ણજી. હરે કૃષ્ણ માતાજી. જી આપણે માળા જપ કરી દવા જ છે એક જાતની. રોશન બહુ સારું વ્યવસ્થિત થાય છે. માળા જપ દવા જ છે. યસ, ખૂબ સરસ માવજી પ્રભુ. જો આ માવજી પ્રભુનો એક્સપિરિયન્સ બતાવી રહ્યો છે. મારો એક્સપિરિયન્સ છે માતાજી. મેં જ્યાંથી માળા કરી ટીકડા દવા ડોક્ટર પાસે ગયો જ નથી. ખૂબ સરસ. હા, યસ. એ પછી આવે છે અહિંસા. તો અહિંસા ખૂબ મહત્વનો ગુણ છે. પ્રભુપાદ સમજાવે છે એમ કે કોઈ પણ જીવ હોય તેનો વિકાસ થતો હોય ને એમાં આપણે બાધારૂપ ન થવું જોઈએ. આપણે ઘણીવાર જો કરુણા જે છે ને અર્જુનજીના ન લડવાના કારણોમાં કરુણા પહેલું હતું, બરાબર છે. તો ત્યારે ભગવાને કરુણાને માન્ય નહોતી રાખી. કેમ કે આતતાઈઓને મારવાના હતા કૌરવો જે હતા. આપણે આતતાઈઓ વિશે પણ આપણે જોયું હતું પહેલા અધ્યાયમાં. તો એ રીતે ત્યાં કરુણાને ભગવાને માન્ય નથી રાખી. પણ અહીંયા જે કરુણા જે છે આપણે જીવ પ્રત્યે કરુણા દાખવવાની છે. સમદ્રષ્ટિ કેળવવાની છે. કેમ કે બધા જ જીવોમાં પરમાત્મા રહેલા છે. એટલે અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ કે આજકાલ આપણા જીભના સ્વાદ ખાતર જેને કહેવાય ને કે પશુ હિંસા થઈ રહી છે. તો એ બધું શું થઈ રહ્યું છે? ખોટું આપણે પ્રકૃતિના કાયદાઓનો ભંગ કરી રહ્યા છે. ભગવાનના કાયદાઓનો આપણે ભંગ કરી રહ્યા છે. અત્યારે ગાયોની કતલના જે અત્યારે જે કતલખાના હોય એને ઓફિશિયલી તો પરમિશન આપવામાં આવી હશે, પણ અનઓફિશિયલ બી કેટલું બધું અંદર ચાલી રહ્યું હોય છે. તો પ્રભુપાદ લખે છે કે જે આ પ્રભુપાદ ખૂબ સરસ સમજાવે છે કે જે આ કતલખાનાને પરમિશન આપે છે ને એને પણ 6ઠ્ઠા ભાગનું પાપ જેને છે ને એને ભોગવવું પડતું હોય છે. એ પછી જે એને મારે છે, જેને એને કાપે છે, અને જે એને ચલો જીભના સ્વાદ ખાતર એક માણસે તો એ વ્યક્તિએ માંસાહાર કરી લીધો, પણ જે એને કાપે છે, પછી જે એને રાંધે છે, એ બધા જ જેને કહેવાય ને કે એ પાપનો ભોગ બને છે. તો આ રીતે અહિંસા જે છે ને ખૂબ મહત્વની છે. અને આપણે જોયું હતું ને કે પશુ યોની છે, પ્રાણી પક્ષીઓની જે યોની છે એ ઓનલી એન્ડ ઓનલી ભોગ યોની છે. અને તમે જોજો કે મનુષ્ય જે છે ને એ જ મર્યાદામાં જીવતો નથી. બાકી પશુ પ્રાણી જે પણ છે ને બધા મર્યાદામાં જીવે છે અને ભગવાનના કાયદાઓનું પાલન કરે છે. તમે વાઘ અને સિંહને ભગવાને એ સિદ્ધાંત બનાવેલો છે કે ભાઈ એ લોકોને એવા કર્મો પ્રમાણે એ પ્રમાણે સ્થાન મળ્યું છે ત્યાં, તો એને ઘાસ આપશો ને તો એ ઘાસ નહીં ખાય. વાઘ અને સિંહને ઘાસ આપશો તો ઘાસ નહીં ખાય, પણ એ માંસ ખાશે. એવી જ રીતે ગાયને જો માંસ આપશો તો માંસ નહીં ખાય, એ ઘાસચારો જ ખાશે. પક્ષીઓના માટે ચણ બનાવ્યું છે તો એ પક્ષીઓ એ જ દાણા જ ચણશે. પક્ષીઓ માટે તમે શાકભાજીના કંઈ ટુકડા કરીને મૂકશો કે કંઈ મૂકશો ને તો એ નહીં ખાય. અને કેવું સવાર પડે એટલે પરોઢિયામાં પક્ષીઓ જે છે ચી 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 કરતા ચાલુ થઈ ગયા હોય, ને સાંજ પડે એમને એમનો ટાઈમ નિશ્ચિત જ હોય. સૂર્યાસ્ત જેવો થાય કે ઝાડ ઉપર આવી જાય અને પાછા સૂઈ જાય આરામથી. એક મનુષ્ય જ મર્યાદામાં જીવતો નથી. કેવું ખાઈ રહ્યો છે. અમુક પ્રદેશોમાં તો આપણે જોઈએ છીએ કે કેવું ખવાતો હોય છે. ઓલા સાપનો સૂપ ને ઓલા વાંદા ને કોકરોચ ને કેટલું આપણે કઈ જાતનું ખાતા હોય છે બધા. તો આ બધું જે છે ને એ આપણે ભગવાનના કાયદાઓનું અને પ્રકૃતિના કાયદાઓનો ભંગ કરી રહ્યા છે.
પશુ અને પક્ષીઓની જે યોની છે ને એ ઓનલી ભોગ યોની છે. મનુષ્ય યોનીમાં જ એવો અવસર મળે છે કે આપણે આપણી બુદ્ધિનો ઉપયોગ કરી, શાસ્ત્રોના જ્ઞાનનો ઉપયોગ કરી અને આપણી કોન્શિયસનેસને આપણે અપલિફ્ટ કરી શકીએ છીએ. હા, એ પછી આવે છે અહિંસા સત્યમ અક્રોધ ત્યાગ શાંતિર અપૈશુનમ. અહિંસા પછી સત્ય. તો સત્ય એટલે કોઈ પણ આપણા સ્વાર્થ માટે થઈને આપણે જે ખોટું ન બોલવું જોઈએ એને સત્ય કહેવાય. હા, આજના જમાનામાં એને પણ લોકો સ્માર્ટનેસ તરીકે જોતા હોય છે. હા ભાઈ, હા, વેરી સ્માર્ટ ફેલો. કેમ સ્માર્ટ? તો કે છે કે તરત જ જવાબ આપી દે છે. હાજર જવાબી પણ સારું છે, પણ એવું નહીં કે પછી પોતાના લાભ માટે થઈ અને કઈ ભળતું જ કહી દેવાનું, ખોટું કહી દેવાનું. હા, આપણે આપણી પર્સનાલિટી અને કેરેક્ટરમાં બહુ ફરક છે. આપણે હંમેશા જેને કહેવાય ને કે પર્સનાલિટી ઉપર ફોકસ કરતા હોઈએ છીએ, પરંતુ કેરેક્ટર જે છે, તો કેરેક્ટર જે છે ને આ સત્યથી ડેવલપ થતું હોય છે. એટલે આપણે હંમેશા આપણા કેરેક્ટર ઉપર ફોકસ કરવું જોઈએ. તો આજકાલ ભગવદ્ ગીતાના જ્ઞાનના જે શબ્દો છે એનું પણ ખોટું અર્થઘટન થઈ રહ્યું છે. તો એ પણ કહેવાતા ગુરુઓ પણ ખોટું અર્થઘટન કરી રહ્યા છે. ઘણા લોકો એવા ગુરુઓ છે કે સાંભળ્યું છે કે ભાઈ આપણું શરીર જ ધર્મ ક્ષેત્ર છે ને શરીર જ આપણું કુરુક્ષેત્ર છે. બોલો, હવે આ બધાને શું કહેવાનું? તો આ ભગવદ્ ગીતાના શબ્દોને પણ ખોટું અર્થઘટન ન કરવું જોઈએ. એમાં પણ સત્ય જે છે એ જળવાઈ રહેવું જોઈએ. તો એ પછી આવે છે અહિંસા સત્યમ અક્રોધ. ક્રોધ જે છે આપણને ખબર છે. અમરીશ મહારાજનું ઉદાહરણ જોયું તો આપણે, દુર્વાસા મુનિ કેટલો ક્રોધ કરે છે. કેટલા મહાન યોગી પણ કેવો ક્રોધ કરે છે. એમના વાળના જટામાંથી એક જટા કાઢે અને પછી બહાર કાઢી અને પછી ફેંકે છે અને એમાંથી રાક્ષસ ઉત્પન્ન કરે છે. કેટલો ક્રોધ! આટલા મોટા મહાન યોગી હતા તે છતાં પણ ક્રોધ કર્યો. અને એવા તો ઘણા અનેક દાખલાઓ છે આપણા શાસ્ત્રોમાં કે આવા ક્રોધ અને આટલા મહાન યોગી થઈને પછી ક્રોધમાં ફસાઈ ગયા છે. તો આપણે પણ જેને કહેવાય ને કે સહનશીલ થવું જોઈએ, ક્રોધ ન કરવો જોઈએ. ક્રોધમાં આપણે ઘણીવાર રોંગ ડિસિઝન પણ લઈ લેતા હોય છે. ઘણા લોકોને ઘણું ના કહેવાનું પણ કહી દેતા હોઈએ છીએ. ત્યારે તો પછી કંટ્રોલ નથી રહેતો ઘણાનું. તો આ આપણે ન કરવો જોઈએ. અને આ બધું છે ને જેમ જેમ આપણે આ ભગવાનની ભક્તિ સેવા કરતા જઈએ, જપ યજ્ઞ કરતા જઈએ, એમ ઘણા એવા પાર્ટિસિપન્ટ્સના એક્સપિરિયન્સ છે, એટલા બધા મેસેજો આવે કે મારો ક્રોધ ઓછો થઈ ગયો છે. ક્રોધ કરવાનો ઓછો થઈ ગયો. હું પહેલા બહુ ગુસ્સો કરતી હતી કે ગુસ્સો કરતો હતો. તો આવા મેસેજો પણ ઘણા આવે પછી તો આ રીતે ક્રોધ જે છે ને એ જેમ જેમ આપણે આપણા કલ્મશો બળતા જાય, આપણી અનર્થ નિવૃત્તિઓ જે બધી જાય છે ને એ ઘટતી જાય આ બધું કરવાથી. એના માટે કોઈ અલગથી હેન્ડઓવર કરવાની જરૂર નથી. કોઈ ક્લાસમાં જવાની જરૂર. અત્યારે તો ઓલી મિરર એક્સરસાઇઝ પણ બહુ ફેમસ થઈ રહી છે. મિરરમાં જોવાનું, ઊભું રહેવાનું, રોજ જોઈને ઊભું રહેવાનું અને એક જ વસ્તુ બોલે રાખવાની. તો એમાં તમારો ગુણ જે છે ને એ ડેવલપ થશે. તમે જે બનવા માંગતા હોય એ તમારે મિરર સામે ઊભા રહી, અરે ભાઈ ભગવાનની સેવા પૂજા અર્ચના કરો, મંત્ર જાપ કરો, આપોઆપ ડેવલપ થશે આ બધું. ક્યાંય જવાની જરૂર નથી. એ પછી આવે છે ત્યાગ. તો ત્યાગ એટલે શું? આપણને એવું થાય કે ભાઈ મારી પાસે જે છે એ છોડી દેવાનું બધું. આપણે ભગવાને કહ્યું ને કે ભાઈ 12મા અધ્યાયમાં કે તારાથી આ ન થાય તો આ કર, આ ન થાય તો આ કર. પહેલું કીધું તું. કોઈને યાદ છે 12મા અધ્યાયમાં ભગવાને શું કહ્યું હતું? કયા ઓપ્શન આપ્યા હતા આપણને કે મારા માટે કર્મ કેવી રીતે કરવા જોઈએ? પહેલું અનન્ય ભક્તિ હતી. પછી સાધના ભક્તિ, પછી નિષ્કામ કર્મ, પછી સકામ કર્મ, પછી ધ્યાન અને પછી જ્ઞાન. ખૂબ સરસ માતાજી. અને તો ભગવાને કહ્યું હતું ને કે સકામ કર્મ, કે ભાઈ તારા કર્મ ફળનો ત્યાગ કર. તો એ ત્યાગ, આપણો તો ત્યાગ કેવું હોય? ભગવાન મારા દીકરાને પાસ કરી નાખ, હું આ બાધા રાખીશ, હું આઈસ્ક્રીમની બાધા રાખીશ. કે ભગવાન હું આ મીઠાઈ નહીં ખાવું, ભગવાન હું આ વર્ષે કેરી નહીં ખાવું. તો આવા બધા આપણા ત્યાગ હોય છે.
કેટલી ભગવાનને લાંચ રૂશ્વત આપતા હોઈએ છે હે. તો આપણો ત્યાગ આવો હોય છે. ત્યાગ એટલે શું? સાચો ત્યાગ એટલે કે આપણી પાસે જે કંઈ પણ હોય એનો કૃષ્ણજીની સેવા માટે ઉપયોગ કરવાનો છે. ભગવાનની પ્રસન્નતા અર્થે, ભગવાનની ઇન્દ્રિય અને સંતોષ માટે આપણે કાર્ય કરીએ જ્યારે, એ આપણા ધન સંપત્તિને, આપણી શક્તિને, એ આપણી સામર્થ્યને, તો એ સાચો ત્યાગ કહેવાય. અને આપણી મોટામાં મોટી સંપત્તિ શું છે? હરે કૃષ્ણ, આપણે ચર્ચા કરી હતી. આપણી મોટામાં મોટી સંપત્તિ કઈ છે? મૂડી. સંતોષદાયક. હા, સંતોષ રહેવું જોઈએ માત્ર. હા, યસ. પણ આપણી અંદર પરમાત્મા બેઠા છે એ સંપત્તિ છે. ના ના, આપણે ભગવદ્ ગીતામાં 5 વિષયો આપણે જોવાના હતા, બરાબર છે? 5 વિષયો કયા કયા હતા? ભગવદ્ ગીતામાં આપણે 5 વિષયોને સમજવાના હતા. આપણે પહેલા અધ્યાયમાં જોયું હતું. ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. હા, ખૂબ સરસ. કાળ આપણી મૂળ છે. હા, યસ, ખૂબ સરસ. તો થેન્ક યુ અતુલ પ્રભુ અને રિદ્ધિ માતાજી, ધન્યવાદ. તમે જો ધ્યાનથી સાંભળવાનું પણ એક મહત્વ છે, બરાબર? અને આપણે થોડું નોટ ડાઉન કરીએ, પછી ભલે આપણે નોટ ડાઉન ન પણ કરતા હોઈએ તો પણ આપણે આ એક, અત્યારે તો આપણે ક્લાસમાં આવી ગયા, સાંભળી લીધું, પણ પછી આપણે શાંતિના સમયે પાછું આપણે બીજી વાર સાંભળીએ, ધ્યાનથી સાંભળીએ, તો આ જ્ઞાન જે છે આપણી અંદર અને અંદર ઉતરતું જશે. તો મોટામાં મોટી સંપત્તિ જે છે એ સમય છે. કરોડ રૂપિયા આપી દેશો ને તો પણ 1 સેકન્ડ આપણને કોઈને વધારે મળવાની નથી કે કોઈને ઓછી મળવાની નથી. તો આપણા સંપત્તિ, આપણો શ્વાસ જેટલો ચાલે છે, આપણું શરીર જેટલા ટાઈમ ચાલે છે, તો એ મેક્સિમમ શ્વાસનો આપણે ઉપયોગ કેવી રીતે કરી શકીએ એ આપણે જોવાનું છે. ભગવાન સાથે આપણે કેવી રીતે કનેક્ટ થવું એ આપણે જોવાનું છે. ધનનો ઉપયોગ જો આપણે ભગવાનના કામમાં આપી શકીએ તો શ્રેષ્ઠ છે, પરંતુ એ ન આપી શકાય કદાચ, એમાં આપણી કદાચ કોઈ વાર આપણી લિમિટ પણ હોઈ શકે છે. તો એ સમય જે છે ને એનાથી ઉત્તમ સંપત્તિ બીજું કોઈ નથી. તો એ હંમેશા આપણે સમય મેક્સિમમ ટાઈમ, ભગવાને તો સતત કીર્તયંતો મામ કહ્યું, સતત કરવાનું છે. તમે સતત કરો. પરંતુ આપણે બધા ગૃહસ્થીઓ છીએ, કર્મીઓ છીએ, આપણા ઉપર ઘણી જવાબદારીઓ છે, તો આપણે સતત ન કરી શકીએ. તો મેક્સિમમ ટાઈમ જે છે આપણે આ ભગવાનના કામમાં આપણે આપવો જોઈએ. એ પછી આવે છે શાંતિ. ક્રોધ પછી ત્યાગ અને પછી શાંતિ. તો શાંતિ હંમેશા કોઈ પણ સિચ્યુએશનમાં આપણે શાંતિને આપણે જાળવી રાખવી જોઈએ. અને પછી આવે છે અપૈશુનમ. અપૈશુનમ એટલે કે બીજાના દોષો ન કાઢવા જોઈએ. બિનજરૂરી રીતે એમને સુધારવાનો પ્રયત્ન પણ ન કરવો જોઈએ અને બીજાના દોષો ન કાઢવા જોઈએ. બીજામાં અવગુણો અને ફોલ્ટ શોધતા હોઈએ છીએ તો એમાં આપણે એકચ્યુઅલી ઘણીવાર અજાણતા પણ થઈ જતું હોય. પણ અત્યારે પણ આપણે અત્યારની સિચ્યુએશનમાં જોઈએ કે આપણે બિઝનેસમાં હોય, ઓફિસમાં હોય, કોઈને આગળ વધવું હોય, ઓફિસમાં અપગ્રેડ થવું હોય, તો પહેલા તો શું થાય, જે હોદ્દા ઉપર જે વ્યક્તિ હોય એના પહેલા ફોલ્ટ શોધવામાં આવે કે એને કેવી રીતે બરતરફ કરી શકાશે, એને આ ખુરશી ઉપરથી કેવી રીતે કાઢી શકાશે. તો પહેલા એના અવગુણોને જોવામાં આવે કે એના એ કયો ફોલ્ટ છે એનામાં, એ શોધવામાં આવે ને પછી એને કાઢી નાખવામાં આવે, અને પછી એ બીજાને આપવામાં આવે. એટલે આમ બીજી રીતે જોઈએ ને કે બીજાના લોકોના દોષ શોધતા રહેવું એ મોટો અવગુણ છે. આપણે જો ભગવાન અને અર્જુન પાસેથી એ શીખવાનું છે કે જો અર્જુનજીને ભગવાન કેવા નામોથી સંબોધન કરે છે, હે મહાબાહો, હે કૌંતેય, હે પાર્થ, જ્ઞાન આપી રહ્યા છે, પણ તે છતાં પણ કેટલું સરસ રીતે ભગવાન જ્ઞાન આપી રહ્યા છે. એમના ગુણોને હાઇલાઇટ કરીને એમને કહે છે કે ભાઈ એમને નાનમ ન લાગે, કે એમને એવું ન લાગે કે ભાઈ હું કઈ જાણતો નથી. અને સામે અર્જુનજીએ પણ એમની કૃતજ્ઞતા દાખવી દીધી, એમની નમ્રતા, કેવું યોગ્ય હોવ તો મને વિશ્વરૂપનું દર્શન કરાવો, મદ અનુગ્રહાય, તમે મારા ઉપર કૃપા કરી ભગવાન, થેન્ક યુ કીધું ભગવાનને. તો એકચ્યુઅલી જે છે ને ફોલ્ટ મળી જાય એ સારી વાત છે. આપણે માતા પિતા જે હોય, આપણું બાળક ભૂલ કરતું હોય અને એ વારે વારે એક ભૂલને વારે વારે દોહરાવતું હોય, મિસ્ટેક વારે વારે કરતું હોય, તો માતા પિતાને બાળકને સમજાવવું પડે
કે ભાઈ તું આ ખોટું કરી રહ્યો છે. હા, એટલે ફોલ્ટ મળી જવું ને એ સારી વસ્તુ છે, પણ ફોલ્ટ કરવા વાળા ઉપર ફોકસ કરી ને પછી આપણે એને ગમે તેમ આપણે બોલીએ કે ગમે તે રીતે આપણે સમજાવીએ તો એ ન ચાલે. તો આ અપૈશુનમ જે છે એ જેને કહેવાય ને કે જેના દોષો ન કાઢવા જોઈએ. તો એ પછી આવે છે દયા. દયા, હા, એટલે કે ભૂતેશ્વમ, દયા ભૂતેશ્વ લોલુપ્તમ. તો બધા જ જીવો પ્રત્યે આપણે કરુણા દાખવવાની છે, બધાને સમદ્રષ્ટિ કેળવવાની છે. કોઈ જીવને નુકસાન પહોંચે એવું આપણે કાર્ય કરવાનું નથી. હા, પછી લોલુપ્તમ, અલોલુપ્તમ એટલે કે લોભથી મુક્તિ, લાલસાથી મુક્તિ. હા, તો આપણે કઈ લાલસાઓથી મુક્તિ મેળવવાની છે? ભૌતિક આસક્તિઓથી, અમર્યાદિત ઈચ્છાઓ, અનલિમિટેડ ડિઝાયર જે છે આપણી, એ બધી ઈચ્છાઓમાંથી, લાલસામાંથી આપણે મુક્તિ મેળવવાની છે. એ પછી આવે છે માર્દવમ. માર્દવમ એટલે કે સૌમ્યતા, નમ્રતા. હંમેશા આપણા નમ્રતા વાળો જે માણસ હોય ને, બહુ ક્રોધ કરતો હોય એવો વ્યક્તિ તમને ગમશે નહીં, ગમે. એનો તમે સંગ છોડી દેશો. પણ જે હંમેશા નમ્ર હોય, સારી વાણી બોલતો હોય, તો એવો વ્યક્તિ આપણને ગમશે. એ પછી આવે છે રીર. રીર ચાપલમ, દયા ભૂતેશ્વ લોલુપ્તમ માર્દવમ રીર ચાપલમ. રીર એટલે કે લજ્જા, શરમ. મનુષ્ય કોઈ પણ એવું ધૃણાસ્પદ કાર્ય કરવું ન જોઈએ કે જેનાથી આપણને શરમની અનુભૂતિ થાય. લજ્જાની અનુભૂતિ થાય એવા કાર્ય આપણે ન કરવા જોઈએ. લજ્જાશીલ થવું જોઈએ. અને આપણા માટે કોઈએ સારું કામ કર્યું હોય, આપણને કોઈએ હેલ્પ કરી હોય, મદદ કરી હોય, તો હંમેશા આપણે જેવા કહેવાય ને કે એવા વ્યક્તિને આપણે કંઈ કહેતા પહેલા આપણને આંખની શરમ નડવી જોઈએ. અને બીજું એ છે કે અત્યારની જનરેશન કે જે લજ્જા, શરમ સ્ત્રીઓનું એક ઘરેણું છે, લજ્જા. તો આપણે જેને કહેવાય ને કે અત્યારે તો આમ બધાને પુરુષ સમોવડું થવું છે. પણ જે ભગવાને જે શરીરમાં જે ગુણો આપ્યા છે, નમ્રતા, કોમળતા, પણ અત્યારે તો બધાને પુરુષ સમોવડું થવું છે. તો આ જે છે ને એ બહુ ભગવાને શાસ્ત્રોમાં પણ સમજાવેલું છે કે પહેલાના જમાનામાં તો સ્ત્રીઓ પણ જેને કહેવાય ને કે ઘરે રહી અને બાળકો સંભાળતી, કુટુંબનું સંચાલન કરતી બધું, અને આ રીતે બાળકોમાં પણ સારા. પણ અત્યારે તો કેવું લાઈફસ્ટાઈલનું ધોરણ એટલું ઊંચું આવી જવું કહ્યું છે કે ભાઈ 2 જણાને કામ કરવું પડે. તો આ બધું અત્યારે જે થઈ રહ્યું છે બહુ જેને કહેવાય ને કે આપણે કોઈ એવા આપણે ભેદભાવો કે એવું નથી કરવાનું, પણ આ અત્યારની જે કન્ડિશન છે એની આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ. એ પછી આવે છે તેજ ક્ષમા ધૂતિ શૌચમ. તેજ, તો તેજ એટલે કે ક્ષત્રિયો માટે કીધું છે ભગવાને, કે પ્રજાનું રક્ષણ કરવા માટે એનામાં તેજ હોવું જરૂરી છે, બળ હોવું જરૂરી છે. આપણે નતા કહેતા પહેલા કે કેવો પ્રતાપી રાજા હતો. પ્રતાપી શબ્દ આપણે યુઝ કરતા હતા ઇતિહાસ ભણતા ત્યારે. તો આપણા જે હજી હમણાંના જે બધા રાજાઓ જે થઈ ગયા, આપણે શું નામ હતું રાજસ્થાનના રાજા, ઘણા બધા એવા રાજાઓ થઈ ગયા કે એવું રાજ્ય સારી રીતે રાજ્યો પણ કરતા હતા. તો એ રીતે ક્ષત્રિયો માટે કીધું છે કે તેજ. પણ અત્યારના સિચ્યુએશનમાં આપણે જોઈએ તો જે પોલીસ ફોર્સ હોય એમાં તેજ હોવું જરૂરી છે, કેમ કે એમને પ્રજાનું રક્ષણ કરવાનું છે. પછી આપણા હોમગાર્ડ્સ હોય, બિલ્ડિંગમાં આપણા જે વોચમેનો હોય એને પણ આપણે તેજ હોવું જરૂરી છે, કેમ કે એ રક્ષણ કરવાનું છે. પછી આપણા સરહદ ઉપરના સૈનિકો હોય એને પણ આપણે લઈ શકીએ કે એમનામાં તેજ હોવું જોઈએ કે શત્રુનું દમન કરી શકે. એ પછી આવે છે ક્ષમા. તેજ ક્ષમા ધૂતિ. ક્ષમા એટલે કે માફી. પણ અત્યારે તો આનું પણ ડેફિનેશન છે એ ચેન્જ થઈ ગયું છે. કોઈની કાંઈ ભૂલ થઈ હોય તો એને મોટી કરીને બતાવવાની. પણ અહીં ભગવાન ના પાડે છે. ભગવાન કહે છે કે ભાઈ માફ કરી દો. જેટલું તમે ક્ષમા આપશો, તમે જે અંદરથી ખાલી થશો તો તમે સારી વસ્તુને અંદર ભરી શકશો. એટલે ક્ષમા જે છે ને એ ખૂબ જરૂરી છે. ક્ષમાનો ગુણ ડેવલપ થવો અને માફી આપવીને એ બહુ જ જેને કહેવાય ને કે મોટી વાત છે. અને બધાની કામ કરવાની શક્તિ, બધાની વિચારવાની શક્તિ અલગ અલગ હોય, બોડીની ટેન્ડન્સી અલગ અલગ હોય,
અને એ વિચાર્યા વગર આપણે કઈ કોઈને બોલી દેતા હોય છે કે ભાઈ તને આટલી સમજણ નથી પડતી, તારે તો તને આટલું નથી આવડતું, તું તો આ કરી શકે, આ છે પેલું છે. તો આ રીતે જે આપણે ક્ષમા જે છે ને એ ખૂબ મોટો ગુણ છે ભગવાને કહ્યું. એટલે હંમેશા આપણે સામેવાળા વ્યક્તિની જેને કહેવાય ને કે વિચાર શક્તિ, એની કામ કરવાની જે પદ્ધતિ હોય એ બધાને જાણી કરી અને એના ગુણોને ડેવલપ કરી કે હાઇલાઇટ કરીને પછી એને સમજાવીને કહેવું જોઈએ કે ભાઈ તું આ કરી શકીશ. તો એ વ્યક્તિ કદાચ આપણને સમજી અને પછી એ કામ કરી પણ શકે. તો આ રીતે ભગવાન કહે છે હવે ધૃતિ એટલે કે દ્રઢતા. કોઈ પણ પ્રયાસમાં નિષ્ફળતા મળે તો છતાં પણ આપણે જેને કહેવાય ને કે ખીન થવું ન જોઈએ, ક્રોધ ન આવવો જોઈએ એવી સિચ્યુએશનમાં. આપણે સ્થિરતાને જાળવી રાખવી જોઈએ. પણ અત્યારે તો કેવું થઈ રહ્યું છે કે આ દ્રઢતા જે છે ને એ ખૂબ જરૂરી છે. અત્યારે આપણે જોઈએ છીએ કે વિદ્યાર્થીઓ પરીક્ષામાં નાપાસ થઈ જાય ને તો પણ જેને કહેવાય ને કે ઘણીવાર તો ઘણા એટલા નબળા વિદ્યાર્થીઓ હોય કે આપણે પેપરમાં કે ન્યૂઝપેપરમાં એવા આપણે સમાચારો જોતા હોઈએ છીએ કે સુસાઇડ કરી નાખ્યું, ડિપ્રેશનમાં આવી ગયા, કેટલું. અને આપણા ઘણીવાર તો એવા બિઝનેસમેન કે એવામાં લોકો પણ છે કે ભાઈ અત્યારે જે સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન ને બધું કેમ વધી રહ્યું છે? કેમ કે દેખાદેખી, કમ્પેરિઝન વધી ગયા છે. લાઈફસ્ટાઈલનું ધોરણ ઊંચું આવી ગયું છે ને એની દોડ પછી પાછી એને મેન્ટેન રાખવાની દોડ. કેટલું આપણે બધું શોર્ટ ટેમ્પર. શોર્ટ ટેમ્પર પણ ઘણા હોય છે વ્યક્તિઓ. તો આ બધી દ્રઢતા અને આ બધું ક્યારે સ્થિરતાથી વિચાર નથી કરતા પગલું ભરતા પહેલા. યસ, બરાબર છે. તો આ બધું જરૂરી છે. જો આ બધું આપણે ભગવદ્ ગીતા વાંચી હશે, આપણા બાળકોને પણ આપણે જ્ઞાન આપ્યું હશે, તો આપણા બાળકોના પણ ક્લાસ ચાલી રહ્યા છે, યુથના પણ ક્લાસ ચાલી રહ્યા છે. તો તમારા ઘરમાં બાળકો હોય તો એને પણ જોઈન કરાવો. નાના બાળકોને તો છે ને એવા નાના સરસ પિક્ચરોથી એ બધાને ભગવદ્ ગીતા સમજાવવામાં આવે છે. તો જરૂરથી જોડાવાનું કહો તમારા બાળકોને પણ માળા કરાવો. તો એનું જીવન જે છે ને બેલેન્સ થશે. આપણા બાળકો પણ ઉચ્ચ ગતિ કરે એવું આપણે રાખવાનું છે ને, કરવાનું છે. એ પછી આવે છે શૌચમ. શૌચમ એટલે કે પવિત્રતા, સ્વચ્છતા શરીરની અને મનની. શરીરની સ્વચ્છતા નાવાથી આવે, મનની સ્વચ્છતા માટે આપણે જોઈ ગયા કે શું કરવાનું છે. ભક્તિ સેવા કરવાની છે, ભોગ લગાવવાનો છે, જપ યજ્ઞ કરવાનો છે. તો એ મનની સ્વચ્છતા કહેવાય. તો આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું. એ પછી આવે છે અદ્રોહ. અદ્રોહ એટલે કે ઈર્ષાથી મુક્તિ. ઈર્ષા છે આપણે જોયું હતું. ઈર્ષા ભગવાનને પસંદ નથી. કયો શબ્દ હતો ઈર્ષા માટે? કોઈને યાદ છે? નોટ ડાઉન કર્યું છે? ભગવાને અર્જુનજીને કહ્યું હતું કે તું મારી ઈર્ષા નથી કરતો એટલા માટે હું તને આ ગુહ્ય જ્ઞાન આપી રહ્યો છું. યસ, ખૂબ સરસ પિંકી માતાજી. અનસૂય વે. અને એ પછી આવે છે ન અતિ માનિતા. ન અતિ, નાતિ માનિતા એટલે કે ન અતિ માનિતા. તો આપણા એટલે કે માનની અપેક્ષા પણ ન રાખવી જોઈએ. આપણા બધાને એક સુષુપ્ત ઈચ્છા હોય છે મનના ખૂણે, માન અને સન્માન મળે મને, બીજા લોકો મને સન્માન આપે. તો આ બધી ઈચ્છાઓ જે છે ને એ ન હોવી જોઈએ. એને પણ ભગવાને દૈવી ગુણ કીધો છે. જો કેટલો મોટો પોઈન્ટ કીધો ભગવાને. થોડાક પૈસા, પાવર, પોઝિશનનું હંમેશા આપણને જેને કહેવાય ને કે ઘમંડ આવી જાય કે આપણે પછી એવું વિચારતા થઈ જઈએ કે ભાઈ બધા મને સન્માન આપે, માન આપે. તો આપણે પછી તો શું કરીએ? પછી સમાજમાં આપીએ, જ્ઞાતિમાં આપીએ, કોઈ સંસ્થામાં આપીએ, અનાથાશ્રમ ને વૃદ્ધાશ્રમમાં ને બધામાં કેટલે દાન આપવા જઈએ. તો પણ શેના માટે? કે ભાઈ મારું સ્થાન ઊંચું રહે. મારી જ્ઞાતિમાં મને 2-4 માણસો જાણે કે ભાઈ મારી પાસે આટલું છે. પરંતુ ગમે તેટલો નાનો માણસ હોય પણ જો આ બધા ગુણોથી કામ કરતો હોય ને તો એ દૈવી ગુણમાં રહેલો છે એવું જાણવું જોઈએ, ભગવાને કહ્યું. અને છેલ્લે ભગવાને કહે છે કે ભવંતી સંપદમ દૈવીમ અભિજાતસ્ય ભારત. તો ભગવાન કહે છે કે એટલે આ ગુણો છે દૈવી પ્રકૃતિ વાળા મનુષ્યોમાં જોવા મળે છે. છેલ્લે કહી દીધું ભગવાને
કે આ સર્વ દિવ્ય ગુણો છે. જો ભગવાને શું કહ્યું કે આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. તો આ જે છે બધા 1 થી 3 શ્લોક જે છે એ દૈવી ગુણો કીધા ભગવાને. હવે ભગવાન કે છે દંભો દર્પો બી માનસ છે. દંભ ન કરવો જોઈએ આપણે. આ કળિયુગનો સમય જેવો છે કે કોઈ એટલે સૌથી મોટામાં મોટો દંભ કયો છે? ધાર્મિકતાનો દંભ કરવો. કે ભાઈ હું બહુ ધાર્મિક છું, કે હું આટલી જપમાળા કરું છું ને મને આટલું ભગવદ્ ગીતાનું જ્ઞાન છે ને પછી 4 માણસોમાં બેઠા હોય એટલે પછી બધું જેને કહેવાય ને કે જ્ઞાન આપવાનું શરૂ કરીએ. એ બરાબર છે કે આપણે બધાને કહેવું જોઈએ કે નહીં આ ભગવદ્ ગીતાનું જ્ઞાન સારું છે કે તમારે લેવું જોઈએ. પણ પછી એનો દંભ, ધાર્મિકતાનો દંભ કરીએ ને એ બહુ ખોટો છે. એ પછી આવે છે દર્પ, ઘમંડ. ઘમંડ તો દર્પ એટલે કે ઘમંડ ન હોવું જોઈએ. તો અત્યારે આને પણ એટીટ્યુડ કહેવામાં આવે છે. શીખવાડવામાં આવે કે ભાઈ મારી પાસે આટલી ડિગ્રીઓ છે, સર્ટિફિકેટો છે, પૈસો છે, પાવર છે, પોઝિશન છે. તો એ જે દંભ કરીએ, દંભ એટલે કે ઘમંડ. પછી છે અભિમાન. તો અભિમાન અને ઘમંડમાં શું ફરક છે? તો અભિમાન તો આપણે તો અભિમાન શેના ઉપર લેવું જોઈએ કે આપણે ભગવાનના ભક્ત છીએ એના ઉપર આપણે અભિમાન લેવું જોઈએ. તો અભિમાન અને ઘમંડમાં ફરક છે. તમે તમારા કોઈ દીકરો કે દીકરી હોય, ખૂબ સરસ ભણ્યો હોય અને પછી સારી પોસ્ટ ઉપર આવી જાય અને ત્યારે આપણે કોઈ 4 માણસમાં આપણે કહીએ ને કે નહીં જો મારો દીકરો તો આટલું ભણ્યો અને આટલું સરસ કરી રહ્યો છે, મને પણ બહુ સરસ રીતે સાચવે છે, માતા પિતાને પણ બહુ સરસ રીતે સાચવે છે. તો આપણે બીજા 2 માણસને કહીએ ને તો એ થયું આપણું અભિમાન. અને ઘમંડ એટલે કે ભાઈ આ પાવર, પોઝિશન, સંપત્તિનો ઘમંડ આવી જાય તો એ ઘમંડ કહેવાય. એ તો ક્રોધ આપણે જોયું, કઠોરતા. તો કઠોરતા પણ જેને કહેવાય ને કે ખૂબ આપણે બીજાના તરફ બહુ હાર્શ વર્ડ્સમાં કહેતા હોઈએ, રફ લેંગ્વેજમાં વાત કરતા હોઈએ તો એ પણ આસુરી ગુણ કયો. આજકાલ તો પ્રાઉડથી કહેતા હોય કે જો કેવા ઝાટકી કાઢ્યા. પણ એ પણ ન કરવું જોઈએ. કઠોરતા આપણા જીવનમાં ન હોવી જોઈએ. પછી આવે છે અજ્ઞાન. તો અજ્ઞાન પણ બધા પાપનું મૂળ જે છે ને એ અજ્ઞાન છે. અજ્ઞાન એટલે શું? કે અજ્ઞાન એટલે કે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ આપણને ખબર જ નથી. તો એ અજ્ઞાન છે. તો આવા પૂર્ણ જ્ઞાની માણસો બહુ ઓછા જોવા મળે છે. તો આપણે શું કરવાનું છે? સંગ કરવાનો છે. કોનો સંગ કરવાનો છે? હરે કૃષ્ણ. સાધુ સંઘનો. સાધુ સંગ કરવાનો છે. ભક્તોનો સંગ કરીશું. અને કોઈ ન મળે ને તો પ્રભુપાદના પુસ્તકોનો સંગ કરવો જોઈએ. તો એક શબ્દ જે છે ભગવદ્ ગીતાનો, ભાગવતમનો, તો એ અજ્ઞાનમાંથી આપણને બહાર લાવે છે. તો આ રીતે આપણે અજ્ઞાન જે છે ને આ બધા આસુરી ગુણો છે. ભગવાને કહ્યું. તો આસુરી લોકો કેવા હોય? કે જે લોકો ભગવાનમાં કોઈ શ્રદ્ધા નથી, આત્માના અસ્તિત્વમાં કોઈ વિશ્વાસ ન હોય, બહુ ગૌરવ કરતા હોય એટલે કે ઘમંડ કરતા હોય, ઉગ્રતા, કઠોરતા હોય, ગુસ્સો, પ્રખ્યાત થવાની ઈચ્છા, અન્ય લોકો પાસેથી આદરની માંગ, શાસ્ત્રોનું પાલન ન કરે, શાસ્ત્રોના ભગવાનના કાયદાઓનું પાલન ન કરે એને આસુરી વૃત્તિ કહેવાય. તો જો આવી આસુરી વૃત્તિમાં પણ આપણે જે દાન આપીએ છીએ ને એ ખોટું છે. ઘણા તો કેવા તોફાની તત્વો હોય, પેલા તો પછી બસો સળગાવે ને આ કરે ને પેલું કરે ને પછી ફાળો ઉઘરાવવા માટે આવે. ઓલા ડબલા લઈને પછી આવી જાય કે ભાઈ હવે આપો. પણ આ પણ આપણે ખોટી જગ્યાએ આપણે દાન કરી રહ્યા છીએ. તો આપણે આ વસ્તુને આપણે સમજ્યા કે જે માણસ નશો કરતો હોય અને એવા લોકોને દાન આપવું ન જોઈએ. આપણામાં દૈવી ગુણોનો વિકાસ આપણે કેવી રીતે કરીશું? ભક્તોનો સંગ કરીને. તો જો આપણે ગૃહિણીનો તો આ વસ્તુ ખબર જ હશે કે સારી ખરાબ વસ્તુની સાથે જો ફ્રીજમાં કઈ એવી ખરાબ વસ્તુ પડી ગઈ હોય તો એની સાથે એક સારી વસ્તુ હોય ને એ પણ ખરાબ થઈ જતી હોય. એપલ, ખરાબ એપલની સાથે સારું એપલ રાખ્યું હોય, સફરજન, તો એ સારું સફરજન હોય એ પણ બગાડવા લાગે.
કચરા પેટીમાં જો મોગરાનો ફૂલ નાખી દેવામાં આવે તો એ મોગરાનો ફૂલની કોઈ વેલ્યુ રહેતી નથી. તો એવી રીતે આપણે પણ કોનો સંગ કરવો ને એ ખૂબ જરૂરી છે. તો કુશળતાપૂર્વક આપણે આપણી સંગત પસંદ કરવી જોઈએ. અને ભક્તિમય સેવાઓ જે છે, જપ, શ્રવણમ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જેમ જેમ આપણે ભગવાન વિશે શ્રવણમ કરતા જઈએ એમ આપણું શુદ્ધિકરણ થતું જાય. અને પ્રસાદનું સન્માન આપણે કરવું જોઈએ. પ્રસાદનું મહત્વ પણ આપણે આગળના અધ્યાયમાં સમજ્યા હતા કે આપણા આધ્યાત્મિક કોષો જે છે ને માઇન્ડમાં એ ડેવલપ થાય છે પ્રસાદ ખાવાથી. કેમ કે એમાં ભગવાનની દ્રષ્ટિ પડી છે, સ્પિરિચ્યુઅલ પાવર આવ્યો છે. અને આપણા જે ઘરના વિગ્રહ હોય ને આપણે એને સેવા પૂજા કરતા હોઈએ ને તો એને બહુ નાની સૂની વાત નહીં ગણવાની. એ કાર્ય જે છે ને એ આધ્યાત્મિક કાર્ય છે આપણું. અને એ આપણું કર્મ દિવ્ય બની જાય છે. અને એ આપણા બીજા શરીરમાં એ કેરી ફોરવર્ડ થશે. બાકી કોઈ ડિગ્રીઓ કેરી ફોરવર્ડ થશે નહીં. એ બધી અહીંયા ને અહીંયા રહી જવાની છે. ઓનલી એન્ડ ઓનલી ભક્તિની ડિગ્રી આપણી કેરી ફોરવર્ડ થશે આપણી સાથે. મન, બુદ્ધિ અને અહંકાર જે છે ને એ આપણું સૂક્ષ્મ શરીર કહેવાય. એ કેરી ફોરવર્ડ થાય છે. તો હવે ભગવાન કે છે દિવ્ય ગુણો મોક્ષને માટે અનુકૂળ છે અને આસુરી ગુણ બંધન આપવા માટે છે. હે પાંડુપુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દૈવી ગુણો સાથે જ જન્મ્યો છે. જો પાછું સર્ટિફિકેટ આવ્યું ભગવાને. કાલે કયું સર્ટિફિકેટ આપ્યું તું ભગવાને અર્જુનજીને? કાલના અધ્યાયમાં નિષ્પાપ કયા હતા, બરાબર ને? અને અહીંયા શું કહ્યું? તું દૈવી ગુણો સાથે જ જન્મ્યો છે. તો આ પાછું ભગવાને સર્ટિફિકેટ આપ્યું. તો જો અનેક સર્ટિફિકેટો આપ્યા ભગવદ્ ગીતામાં. એટલે ભગવદ્ ગીતા માટે અર્જુનજીને પસંદ કર્યા હતા ભગવાને અને યોગ માયામાં નાખ્યા હતા. તો ભગવદ્ ગીતા કોના માટે હતી? હરે કૃષ્ણ. સમગ્ર સંસાર માટે. ખૂબ સરસ. આપણા માટે હતી. ગુણેથી બંધાયેલા માટે. યસ. તો ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું જોઈએ? પ્રહલાદ મહારાજે તો જન્મ પહેલા જ શરૂઆત કરી હતી માતાના ગર્ભમાં. બાળપણથી જ શરૂઆત કરવી જોઈએ. તો આપણા બાળકોને પણ આપણે ઉચ્ચ ગતિ કરે એવો આપણે જરૂર કરવો જોઈએ ખ્યાલ. તો આપણે હંમેશા આપણી સંપત્તિ ઉપર, આપણા જ્ઞાન ઉપર, આપણી સુંદરતા ઉપર આપણે અભિમાન કરતા હોઈએ છીએ, ઘમંડ કરતા હોઈએ છીએ. અભિમાન અને ઘમંડમાં ફરક છે. તો આપણે આ ન કરવું જોઈએ. તો આ રીતે આપણે જોઈએ કે અહીંયા એવું નહીં કે ભાઈ આ બધા ફોટા લીધા છે એટલે એ લોકો ઘમંડ કરે છે. એવું નથી વિચારવાનું. આપણે અહીંયા એક સુંદરતા જે છે, આપણી સુંદરતા ઉપર પણ આપણને ઘણીવાર ઘમંડ હોય છે. તો એ આસુરી ગુણ છે. આપણા જ્ઞાન ઉપર ઘણીવાર આપણને ઘમંડ આવી જાય તો એ પણ આસુરી ગુણ છે. આપણી સંપત્તિ ઉપર ઘણીવાર આપણને ઘમંડ આવી જાય તો એ પણ આસુરી ગુણ કયો છે ભગવાને. તો જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. તો ભગવાન હવે કે છે જો આસુરી લોકો શું વિચારે છે કે તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કોઈ ઈશ્વર દ્વારા નથી થતું. તેમનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. પરંતુ આપણે તો બધું જ્ઞાન જાણી ગયા ગોલોક ચાટમાં કે કેવી રીતે ભગવાન સૃષ્ટિનું સર્જન કરે છે, કેવી રીતે બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. અને ભગવાને તો અનેક જગ્યાએ શ્લોકોમાં કહ્યું કે હું જ સર્જનનો મૂળ સ્તોત્ર છું. અહમ સર્વસ્વ પ્રભવો મત્તઃ પરમ તરમ ના અન્યત, કે મારા કરતા કોઈ શ્રેષ્ઠ તત્વ બીજું કોઈ છે જ નહીં. મારાથી જ બધું ઉદ્ભવ થયેલું છે અને મારા શક્તિ દ્વારા જ બધું અનેક બ્રહ્માંડો, ગ્રહો બધું મારી શક્તિ દ્વારા ચાલી રહ્યું છે. પરંતુ આસુરી લોકો હોય અત્યારે પણ એવા લોકો છે કે નાસ્તિક પ્રકૃતિ વાળા, કે ભાઈ ભગવાન જેવું કોઈ છે જ નહીં, કઈ છે જ નહીં. અને કામેચ્છાથી ઉત્પન્ન થયું છે આ સૃષ્ટિ, એવું માનવા વાળા ઘણા અત્યારે પણ છે ને ત્યારે પણ હતા. અત્યારે પણ આપણે જોઈએ ને કે ડાર્વિનનો ઓલો નિયમ આપણને ભણાવવામાં આવતો હતો.
કે શું એક અગ્નિનો ગોળો હતો, ઠંડો પડ્યો, પછી એમાંથી એક કોષી જીવ થયા, પછી એમાંથી બહુકોષી જીવ થયા, પછી ધીરે ધીરે ઉત્ક્રાંતિ થઈ, પછી માનવો વાનરો ઉત્પન્ન થયા, અને વાનરોમાંથી પછી મનુષ્ય થયા. તો આવા લોકોને શું કહ્યું છે ભગવાને? આસુરી ગણ. તો આસુરી વૃત્તિ છે આ બધું. અને ભગવાને કહ્યું ને એક શ્લોકમાં, અવજાનંતી મામ મૂઢામ, જે મનુષ્યો મૂર્ખાઓ જે મને સમજતા નથી તે મારી દિવ્ય પ્રકૃતિને જાણી શકતા નથી. અને એવો નિષ્કર્ષનું અનુગમન કરીને આસુરી લોકો જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે અને જેઓ બુદ્ધિહીન છે એવા બિન ઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત થાય છે અને સંસારનો વિનાશ કરવાને માટે હોય છે. તો આવા લોકો જે છે સંસારનો વિનાશ કરવા માટે, જેને કહેવાય ને ઘણીવાર તોફાની તત્વોમાં પણ ભળી જાય છે. તો મિથ્યા અહંકાર, બળ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્યો પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરોમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે. શું કહ્યું ભગવાને? જુઓ, પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરોમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા હોય છે. જુઓ, તો અહીંયા પણ ઈર્ષાનું, જેને કહેવાય ને કે ઈર્ષા ન કરવી ને એ ગુણ છે, દૈવી ગુણ છે ભગવાને કીધું. તો આપણે કોઈની ઈર્ષા ન કરવી જોઈએ. જો આપણે કોઈની ઈર્ષા કરીએ છીએ તો એ વ્યક્તિની જેની ઈર્ષા કરતા હોય એ વ્યક્તિના શરીરમાં પણ પરમાત્મા રહેલા છે, તો એ પરમાત્માની આપણે ઈર્ષા કરી રહ્યા છીએ. તો જો અહીંયા શિશુપાલનું, જેને કહેવાય ને કે વધ થયેલો છે, ભગવાને સુદર્શન ચક્રથી એનો વધ કર્યો છે, અને પછી જે એનો આત્મા જે છે ને એ ભગવાનના, જો અહીંયા જોઈ રહ્યા છે, એનો આત્મા ભગવાનના અંગૂઠામાં સમાઈ ગયો. અને ભગવાને એવી રીતે એનો વધ કર્યો કે જે યજ્ઞ ચાલી રહ્યો હતો, યજ્ઞ જે થવાનો હતો, એની કોઈ, જેને કહેવાય ને કે એની કોઈ સામગ્રી કે એની વસ્તુઓમાં, યજ્ઞની પ્રક્રિયામાં કોઈ અશુદ્ધિ ન ફેલાય, લોહીનું ટીપું પણ એના ઉપર પડે નહીં, એવી રીતે ભગવાને એનો વધ કર્યો શિશુપાલનો. તો આવા આસુરી વૃત્તિ વાળા લોકો ત્યારે પણ હતા. આપણે જોઈએ છે ને કંસ, રાવણ, એ બધા આસુરી વૃત્તિ કહેવાય. હે કુંતી પુત્ર, આવા મનુષ્યો આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે. આસુરીમ યોનિમાં પન્ના મૂઢા જન્મની અનેક જન્મો અધમ જીવનની ગતિને પામે છે. ભગવાન કે છે, જો કેટલું મોટું સ્ટેટમેન્ટ ભગવાન કહી રહ્યા છે. હવે ભગવાન કહે છે, આ નરકના 3 દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. આ દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. તો પછી આ કામ, ક્રોધ અને લોભને આપણે કોઈ કબાટમાં સંતાડી દેવાના છે અને એની ચાવીને દરિયામાં જઈને ફેંકી દેવાની છે. કામ, ક્રોધ અને લોભ એનો ત્યાગ કરવાનો છે. તો જો દ્રૌપદી તરફ વાસના હતી, તો કૌરવોનો, જેને કહેવાય ને કે કામ જે છે એનો આપણે ત્યાગ કરવાનો છે. તો કૌરવોનો, જેને કહેવાય ને કે વિનાશ થયો. એ પછી પાંડવો પ્રત્યે ગુસ્સો હતો, ક્રોધ, કામ, ક્રોધ. આપણે જોઈએ છે ને કે ક્રોધ કેવો હતો, પાંડવોને મારવાના અનેક પ્લાનો કર્યા હતા દુર્યોધને. ચલો કોણ કહેશે કયા કયા પ્લાન બનાવ્યા હતા પાંડવોને મારવા માટે? હરે કૃષ્ણ. ઝેર આપ્યું તું, ભીમને ઝેર આપ્યું તું. મારવા માટેના પ્લાન કર્યા. અને લાક્ષાગ્રહની, તો આ બધો ક્રોધ હતો ને દુર્યોધનનો, કેવી અને એમાં પાછો ધૃતરાષ્ટ્ર જે છે આ કપટ નીતિને પ્રોત્સાહન આપતા હતા પોતાના પુત્રોને. તો કામ અને ક્રોધ, પછી લોભ, હસ્તિનાપુરના રાજ્યનો લોભ હતો, તો એટલે પતન થયું. તો આપણા મનુષ્યોમાં પણ આ બધી ખામીઓ રહેલી છે. આપણે ભૂલો કરીએ છીએ, ભ્રમિત થઈ જઈએ છીએ, ખોટી વાતોમાં ફસાઈ જઈએ છીએ. આપણી ઇન્દ્રિયો જે છે એ અપૂર્ણ છે, ભૌતિક ઇન્દ્રિયો છે. અને જેમ જેમ આપણે આ ભગવાન નામની ભક્તિ સેવા કરતા જઈએ, જપ યજ્ઞ કરતા જઈએ, આપણી ઇન્દ્રિયો જે છે એ શુદ્ધ થતી જાય. અને
આ જ જીવનમાં આપણે શાંતિનો અનુભવ કરી શકીએ છીએ. અન્યને છેતરવાની વૃત્તિ પણ આપણામાં રહેલી છે. તો આ બધા કાર્ય જે છે આપણે ન કરવા જોઈએ. તો જો સતયુગમાં છે ને જુદા જુદા ગ્રહો પર આવા યુદ્ધ થતા હતા અને સુરગણ અને અસુરગણ જુદા જુદા ગ્રહો પર હતા. આપણે જોયું હતું ને કે ભગવાને વરા રૂપ લઈ અને પૃથ્વીને આ ગર્ભોદક સાગરમાં તરતી મૂકેલી. તો ભગવાનની શક્તિથી જો અહીંયા પૃથ્વી તરતી રહે છે. જો અહીંયા ભગવાને પૃથ્વીને તરતી રાખી. તો એ ભગવાનની શક્તિથી પૃથ્વી તરતી રહી. અનેક ગ્રહો આપણે જોઈ રહ્યા છે કે બાય ચાન્સ બધું ચાલી રહ્યું છે ના, ભગવાનની શક્તિથી બધું ચાલી રહ્યું છે. તો આ બધા જુદા જુદા ગ્રહો પર અસુર દૈવી ગુણો અને આસુરી ગુણો હતા. એ પછી ત્રેતાયુગમાં જુદા જુદા દેશમાં રામ અને રાવણ, રામ દૈવી ગુણ વાળા, રાવણ આસુરી ગુણ. પછી દ્વાપર યુગમાં એક જ પરિવારમાં પાંડવો અને કૌરવો, કે પાંડવો દૈવી ગુણો સાથે અને કૌરવો આસુરી ગુણો. અને કળિયુગમાં તો શું છે, એક જ વ્યક્તિમાં દૈવી ગુણો પણ હોય છે અને આસુરી ગુણો પણ હોય છે. તો આપણે દૈવી ગુણોને આપણે ડેવલપ કરવાના છે. તો આ રીતે સતયુગમાં આ બધું જુદા જુદા ગ્રહો ઉપર આ રીતે યુદ્ધ થતા હતા, દૈવી ગુણ અને આસુરી ગુણો વચ્ચે. ત્રેતાયુગમાં રામ અને રાવણ વચ્ચે દૈવી ગુણો અને આસુરી ગુણો વચ્ચે યુદ્ધ થયું. દ્વાપર યુગમાં પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ થયું, દૈવી ગુણ અને આસુરી ગુણ. અને કલયુગમાં તો આપણી અંદર જ બધા ગુણો રહેલા છે. એવું નહીં કે ભાઈ રાક્ષસ એટલે ઓલા મોટા મોટા કાળો કાળો માનવી હોય ને માથું હોય ને મોટા મોટા દાંત હોય, એ રાક્ષસને આપણે હરાવવાનો નથી. આપણે કયા રાક્ષસને હરાવવાના છે? નરકના દ્વાર કયા કીધા ભગવાને? કામ, લોભ, કામ, ક્રોધ. ક્રોધ ને લોભ. તો એ રાક્ષસી ગુણોને, આસુરી વૃત્તિને આપણામાંથી હરાવવાની છે. એ આપણા માટે રાક્ષસ છે. તો હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના આ 3 દ્વારોથી બચી ગયેલો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે. તો જેમ જેમ આપણામાં દૈવી ગુણો ડેવલપ થશે એમ આપણે આપણા આત્મ સાક્ષાત્કાર માટે આપણે આધ્યાત્મિક પ્રગતિમાં આપણે ઉપર ગતિ કરતા રહીશું. નહીં તો પછી આપણે નીચે ગતિ કરતા રહીશું. ભગવાને કહ્યું ને કે જો નરકમાં કેવો નરકનો રસ્તો, જન્મની તો આ આસુરી વૃત્તિ વાળા જે લોકો હોય છે એ જેને કહેવાય ને કે ભગવાન એમને નરકના દ્વાર બતાવે છે, અને પછી એમાંથી બહાર આવી જ શકતા નથી, ભગવાન કે છે. તો કળિયુગમાં જે રાક્ષસો હોય છે ને એ શાસ્ત્રોમાં માનતા નથી. જો આ ગૂગલ બાબા પાસે જાય અને ગૂગલ બાબા પછી કેવું જ્ઞાન આપે, બધું જે વોટ્સએપમાં જે જ્ઞાન આવે છે ને એ સાચું જ્ઞાન હોતું નથી. આપણે શાસ્ત્રો હંમેશા વાંચવા જોઈએ. વોટ્સએપનું જ્ઞાન ઘણીવાર આપણું જ્ઞાન કેવું હોય, સિરિયલોનું જ્ઞાન હોય, વોટ્સએપનું જ્ઞાન હોય, પણ વોટ્સએપમાં જે આવે ને એ બધું સાચું ન હોય. આપણે હંમેશા શાસ્ત્ર વાંચવા જોઈએ કે શાસ્ત્રમાં શું લખ્યું છે. આપણે જોયું હતું ને કે મહાશિવરાત્રીના દિવસે શિવજી વિશે પણ કેટલું અજ્ઞાન ફેલાયેલું છે. તો આપણે શાસ્ત્રો હંમેશા વાંચવા જોઈએ. જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. એ શાસ્ત્ર વિધિ મૃત સૂજ્ય. શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે, ભગવાનના કાયદાઓનો, પ્રકૃતિના કાયદાઓનો ભંગ કરે, એને અસુર કહેવાય. તેથી મનુષ્યોએ શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને તે મનુષ્યોએ એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે. તો હંમેશા આપણે શાસ્ત્રોના નિયમોનો આપણે પાલન કરવું જોઈએ. અને જો આ ધરાતલ ઉપર જ્યારે ભગવાન અહીંયા ધરાતલ ઉપર આવ્યા ને ત્યારે એમને પણ નિયમોનું પાલન કર્યું છે. અને અનેક જગ્યાએ પોતે ઉદાહરણ રૂપ બન્યા છે કે ભાઈ ગુરુકુળમાં જવું જોઈએ અને આ શાસ્ત્રોનું વેદોનું જ્ઞાન લેવું જોઈએ. તો જો ભગવાન પણ ગયા છે ગુરુકુળમાં. સાંદીપની ઋષિ નામ હતું ને એમના ગુરુનું, આપણે ફોટામાં જોઈ રહ્યા છીએ. જો ભગવાન અને સાથે કોણ છે? હરે કૃષ્ણ, બલરામજી. ભગવાન અને બલરામજી છે. તો બેને સાંદીપની ઋષિના આશ્રમમાં પણ મોકલવામાં આવ્યા હતા.
અને ભગવાને પણ જ્ઞાન લીધું છે. હા, ભગવાને તો જ્ઞાનની શું જરૂર હતી ભાઈ? હા, તો એ છતાં પણ ભગવાને પોતે ઉદાહરણ રૂપ બન્યા છે કે ભાઈ આ બધું આપણે લેવું જોઈએ જ્ઞાન. હા, શાસ્ત્રોનું જ્ઞાન તો આપણા બધાની જ અંદર રાક્ષસ છે. હા, અને આ રીતે આપણે શીલા પ્રભુપાદનો ખૂબ મોટો આભાર માનવો જોઈએ કે આ બધું આપણને જ્ઞાન મૂકીને ગયા, અને એ પણ કેવું મૂળભૂત જ્ઞાન આપીને ગયા છે. હા, ગુરુ શિષ્ય પરંપરામાં આવેલું જ્ઞાન આપણા માટે બધા મૂકીને ગયા છે. તો વાસના, ક્રોધ તેમજ લોભ, આત્મવિનાશની રીતો આપણે તેમને ભક્તિમય સેવા દ્વારા આપણે નિયંત્રિત કરવા જોઈએ. એના માટે સેપરેટલી હેન્ડઓવર કરવાની જરૂર નથી. આપણે જોયું ને કે કોઈ પર્સનાલિટી ડેવલપમેન્ટના ક્લાસમાં, માઇન્ડ ડેવલપમેન્ટના ક્લાસમાં કે મિરર એક્સરસાઇઝના ક્લાસમાં કે મેડિટેશનના ક્લાસમાં જવાની જરૂર નથી. ખાલી ભગવદ્ ગીતા વાંચીશું, આ ભગવાનને જાણીશું ને, હા, અને ભગવાનની સેવા પૂજા અર્ચના કરીશું, ભગવાનને ભોગ લગાવીશું, જપ યજ્ઞ કરશું, તો આ આપોઆપ બધા ગુણો જે છે ને એ ડેવલપ થશે. તમે પોતે એનો એક્સપિરિયન્સ કરી શકશો. હા, કે હું આમાં બીજા બધી અનર્થ નિવૃત્તિઓમાંથી બહાર આવી રહ્યો છું. તો આ ખૂબ મહત્વનું છે. તો આપણે હંમેશા નામ જપ કરતા રહેવું જોઈએ અને આગળ વધવું જોઈએ, અને આપણે આપણામાં દૈવી ગુણોનું ડેવલપમેન્ટ કરવાનું છે, નહીં કે આસુરી ગુણો. તો આ સાથે આપણો અધ્યાય જે છે અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બધા લેવલ 2 માં પણ આવો.